नमस्कार विद्यार्थी मित्रों, अभयम यूट्यूब चैनल नी अंदर हूँ जडेजा शक्ति सिंह आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छू। घणा समय पछी मळवानो मौको मळ्यो छे अने ए पण सरस मजाना जिल्लाओ साथे एक दौर आपणे आजना लेक्चर नी अंदर चर्चाओ करवी छे। ऑल विद्यार्थी मित्रों वेलकम करूँ छू अभयम अकादमी नी यूट्यूब चैनल में। हजी सुधी जे विद्यार्थी मित्रों आ चेनल ने सब्सक्राइब ना करी हो सब्सक्राइब करी नाखजो। जो वीडियो में मजा आए तो वच्चे थी एक लाइक बटन छे लाइक करता जजो, आमा कोई बहु खर्चो छे नहीं, एक लाइक आपता जजो, बस ए जोतू छे, बीजू काई जोतू नथी। बाकी आजना लेक्चर नी अंदर मित्रों तमने ख्याल छे, तमे वांच्यू छे कि आजना लेक्चर में तमने शू मळवानुं छे, तो अमरेली, गीर सोमनाथ अने पोरबंदर जे गांधीजीना जन्मस्थल कीर्ति मंदिर साथे संकळायेलुं बर्ड सीटी एटले के पक्षीओना शहर तरीके ओळखातो ए पोरबंदर आपणे जोवुं छे, अमरेली जोवुं छे अने गीर सोमनाथ विशे चर्चाओ करवी छे। वीडियो ने जेटलो बने एटलो तमारा मित्रों सुधी शेर करजो, जेथी करीने आ वीडियोनी अंदर हूँ कोई बाबत उपर आम बहु चर्चा नहीं करूँ, एक्जाम रिलेटेड पॉइंट टू पॉइंट ज चालीस। दाखला तरीके एक ज उदाहरण आपूं, बायो विलेज गाम जाहिर कर्युं मोचा, तो बस एज आनी पीडीएफ तमने लेक्चर नी मळी जशे कदाच आपणा नसीब होय। अने पेपर सेट अमरेली, गीर सोमनाथ के पोरबंदर माथी कोई एकादो प्रश्न काढे तो मित्र आपणो खोटो न पड़े, बस आपणो एज हेतु। हाँ, अमरेली, गीर सोमनाथ अने पोरबंदर ने मैं आखू वणी लीधुं छे, जेटलू पूरू थाय एटलू करशु, कदाच जो अधूरू रहे तो आपणे नेक्स्ट लेक्चर में बाकी पण राखशु, ए पण हुं श्योर कहुं छुं। कारण के टोटल 71 पेज छे, केटला छे 71 पेज छे, जेटला बने एटला पूरू थई जाय तो आपणा कॉमेंट पर आधारित छे। जो हूँ बहु कॉमेंट ना लो तो आराम थी त्रणे त्रण जिल्लाओ आजना लेक्चर नी अंदर पूरा पण थाय, नाना जिल्लाओ छे। राहुल भाई शाह वेलकम, संदीप भाई पटेल, जय स्वामीनारायण, संदीप भाई, आहिर भाई, आहिर रमेश, चौधरी मनुभाई वेलकम, चौधरी मनुभाई, यस निकुंज भाई, संकेत भाई रबारी गुड इवनिंग, यस ऑल ऑफ यू गुड इवनिंग, हाउ आर यू, आई एम फाइन, जय माताजी, थैंक यू, थैंक यू, कच्छना छेवड़ाथी जोड़ाना थैंक यू। चालो चालू करिए, बहु आज कॉमेंट नहीं ले मारे कारण के घणु बधु तमने आपवू छे आज, बराबर। अने एमा प्रथम आपणे मित्रों शुरुआत करिए अमरेली जिल्ला थी। कया जिल्ला थी? अमरेली जिल्ला थी। अमरेली जिल्ला साथे संकळायेली तमाम बाबतोनी आपणे चर्चा करवी छे। शू जोवू छे? तो पहला तो आपणे जिल्ला सरहद जोवानी। शू जोवानी? जिल्ला सरहद, के अमरेली जिल्लो कया जिल्ला साथे सरहद धरावे छे। अगाउनी पेपरनी एग्जामनी अंदर जे पेपर शीट काढे छे एमां एक ज जिल्लो, दाखला तरीके मोरबी छे, 2013 कच्छनी लालन कॉलेजमांथी मोरबी जिल्लाने नरेन्द्रभाई मोदी जयारे मुख्यमंत्री साहेब हता त्यारे एने एक जिल्ला तरीके बहार पाड़वामां आव्यो, त्यारे ए मोरबी जिल्लो पूछाई गयेलो छे, मोरबी जिल्लो क्या जिल्ला साथे सरहद धरावे छे। तो सेम कदाच बीजो पण जिल्लो पूछाय तो आपणे प्रथम मित्रों जिल्ला सरहदनी वात करशुं के अमरेली जिल्लो क्या जिल्ला साथे सरहद धरावे छे। त्यारबाद मित्रों आपणे तालुका जोशुं के अमरेली जिल्लाना केटला तालुका अने क्या क्या तालुका ए संदर्भे चर्चा करीशुं। त्यारबाद मित्रों अमरेली जिल्लानी नदी विशे चर्चा करीशुं, अमरेली जिल्लामां जो कोई अभयारण्य छे तो अभयारण्य संदर्भे चर्चा करीशुं, अमरेलीना जोवा लायक સ્થળોની ચર્ચા કરીશું, અમરેલી જિલ્લાના જોવાલાયક સ્થળોની ચર્ચા કરીશું, એ અમરેલી જિલ્લા સાથે સંકળાયેલી અમુક ફેક્ટ મુદ્દાઓ છે, ડાયરેક્ટ ઉપર છેલ્લા મુદ્દાઓ છે એ વસ્તુની ચર્ચા કરીશું। તો મિત્રો ખોટો સમય નહીં વેડફતા સ્ટાર્ટ કરીએ। અમરેલી સૌરાષ્ટ્રનો એક જિલ્લો છે, સૌરાષ્ટ્રનો એક સરસ મજાનો જિલ્લો છે એટલે કે અમરેલી, અને એ અમરેલી વિશે ચર્ચા કરીએ તો પ્રથમ વાત કરીએ અમરેલી જિલ્લા સાથે સરહદ ધરાવતા જિલ્લાઓ। અમરેલી જિલ્લા સાથે સરહદ ધરાવતા
સરહદ ધરાવતા જિલ્લાઓ. પ્રથમ આપણને તો એ ખબર હોય તો એક મિત્રો અમરેલી આવ્યું છે ક્યાં, તો કે સૌરાષ્ટ્રમાં આવેલું છે. ક્યાં આવેલું છે? સૌરાષ્ટ્રમાં જે 11 જિલ્લાઓ છે એમાંના માઈલો આ અમરેલી જિલ્લો ક્યાં છે? આ રહ્યો અમરેલી. તો પ્રથમ આપણે બોર્ડર થી ને જોઈએ, એક નકશાના ચાર્ટ દ્વારા હું સમજાવવાનો તમને પ્રયાસ કરીશ અને મિત્રો યાદ પણ રહી જશે. જો તમારી પાસે એક કોરો નકશો હોય તો ચોક્કસ તમે દ્રશ્યમાન 33-33 જિલ્લા પહેલા દેખાડતા શીખી જજો. જો તમારે જિલ્લા, તાલુકા, નદી, પર્વતો, અભયારણ્યો આ બધું કરવું હોય તો તમે નકશાનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરજો. નકશાની કોઈ કિંમત નથી, 50 પૈસાથી 1 રૂપિયાની કિંમત હોય છે. નવા આકારણી મુજબનો 33 જિલ્લાવાળો એક ગુજરાતનો નકશો તમારે લઈ લેવાનો. વારંવાર પહેલાં તમે પર્વતો લ્યો તો ગુજરાતમાં દરેક જિલ્લા વાઇઝ તમે પર્વતોની આકારણી દોરો ચિત્ર દ્વારા, મેપ દ્વારા. અભયારણો લ્યો છો તો અભયારણો જોવો. એ રીતે જો આખા જિલ્લા તમે એક નકશા દ્વારા તૈયાર કરશો તો તમારે ક્યાંય બીજે વાંચવા જવાની જરૂર નહીં પડે. આટલું એક યાદ રાખજો. આ નકશાથી એટલો ફાયદો થશે કે એની કોઈ સીમા નથી. થેન્ક યુ. BH રબારી કાયદાની બુક બહુ સારી છે. થેન્ક યુ. જો અમરેલી જિલ્લા સાથે સરહદ ધરાવતા જિલ્લાઓ તો પ્રથમ વાત કરીએ અમરેલીની એક્ઝેટ બાજુમાં, એટલે આપણું ભાવસાગર, અમારું ભાવેણા, કૃષ્ણકુમાર સિંહજીનું ભાવેણા એટલે ભાવનગર પહેલો જિલ્લો. ત્યારબાદ મિત્રો અહીંયા બોટાદ જિલ્લો, એટલે કે બીજા ક્રમમાં હું બોટાદ મૂકું છું. બોટાદ પણ અમરેલી જિલ્લા સાથે સરહદ ધરાવે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ, જો અહીંયા બોર્ડર ધરાવે છે એટલે કે આપણું રાજકોટ, રંગીલું શહેર એટલે ત્રીજા નંબરે રાજકોટ, અને એનાથી નીચે આવી એટલે અહીંયા છે મિત્રો ચોથા નંબરે જૂનાગઢ, અને અહીંયા ગીર સોમનાથ સાથે પણ અમરેલી જિલ્લો સરહદ ધરાવે છે એટલે પાંચમા નંબરે ગીર સોમનાથ. અમરેલીની ફરતા જિલ્લાઓ લઈ લીધા, જોઈ લો. અમરેલી જિલ્લાની ફરતા જે જિલ્લાઓ છે લઈ લીધા, તો અમરેલી જિલ્લા સાથે જિલ્લા સરહદ મિત્રો 5 જિલ્લાઓ ધરાવે છે. કેટલા જિલ્લાઓ? 5 જિલ્લાઓ. ચાલો આપણે ક્રમમાં લખી નાખીએ મિત્રો. પ્રથમ મેં વાત કરી અમરેલી જિલ્લા સાથે તો કે ભાવસાગર ભાવેણા એટલે કે ભાવનગર. એની ઉપર જાઓ એટલે મિત્રો બોટાદ જિલ્લો, બોટાદ જિલ્લો પણ નવો ઘોષિત કરાયેલો જિલ્લો છે. ત્રીજા નંબરે મિત્રો રાજકોટ, રાજકોટની નીચે આવો એટલે એક્ઝેટ ચોથા નંબરે જૂનાગઢ, જૂનાગઢ, અને પાંચમા નંબરે મિત્રો ગીર સોમનાથ. કયો જિલ્લો છે? ગીર સોમનાથ. આ રીતે અમરેલી જિલ્લો એ 5 જિલ્લાઓ સાથે પોતાની જિલ્લા સરહદ ધરાવે છે. આગળનો ઘટનાક્રમ જોઈએ એ પહેલા મિત્રો થોડી એડની વાત કરી દઉં. ધ્યાનપૂર્વક સાંભળજો હું શું કહેવા આવ્યો છું. જાહેરાત આવશે પણ મિત્રો 5 થી 6 મિનિટ પછી આપણે અમરેલી જિલ્લો ઘટનાક્રમ આગળ ધપાવો છે. આ જાહેરાત જોઈ લો. જેમને ઓફલાઈન ક્લાસ કરવા છે અથવા તો ઘરે બેઠા મોબાઈલમાં એપ્લિકેશનમાં કોર્સ પરચેસ કરવો છે અથવા તો કોઈને અભયમ અકાદમીની પબ્લિશ થતી કોઈ બુક પરચેસ કરવી છે તો એ અત્યારે જાહેરાત ઉપર ધ્યાન આપો, ખોટી કોમેન્ટ ઉપર ધ્યાન નહીં આપો. હું આજે કોમેન્ટ લેવાનો જ નથી, આજે હું કોમેન્ટ લેવાનો જ નથી. લાસ્ટમાં કોમેન્ટના આન્સર તમને આપીશ, તમારી કોઈ પણ કોમેન્ટ હોય એનો જવાબ આપીશ. બાકી વચ્ચે હું આજે કોમેન્ટ લેવાનો જ નથી. જેટલી કરશો ને તમારી ફોકટ જશે, હું વાંચવાનો નથી. તમારે જે પબ્લિકેશન બાબતે પૂછવું હોય, કોઈ બુક બાબતે પૂછવું હોય, કોઈ કોર્સ સંદર્ભે પૂછવું હોય, કોઈ ઓફલાઈન ક્લાસ સંદર્ભે પૂછવું હોય, લાસ્ટમાં પૂછજો, હું તમને 10 મિનિટ આપીશ. પણ અત્યારે ખોટું વચ્ચે ન પૂછતા કાયદાની બુક ક્યારે આવશે, કોમ્પ્યુટરની ક્યારે આવશે, બધી છે જ. કઈ રીતે ઓર્ડર કરવો, હું કરવું એ બધું શીખવાડીશ. અત્યારે જો જાહેરાત ઉપર ધ્યાન આપો, પ્લીઝ મજા આવશે તમને. પોલીસ કોન્સ્ટેબલની નવી બેન્ચ એ પાછી કઈ જગ્યાએ મિત્રો? ગાંધીનગરમાં. પ્રથમ વખત અભયમ અકાદમી ગાંધીનગર સુધી આવી રહી છે. પ્રથમ વખત સફળ એક સેમિનારનું આયોજન કર્યું, એક સેમિનાર ગોઠવો છો PSIનો અને કોન્સ્ટેબલનો. એમાં સારી એવી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો એ સેમિનારનો લાભ લીધો, PSI અને કોન્સ્ટેબલનો. ઘણા વિદ્યાર્થી મિત્રો ફોન કોલ અથવા મેસેજ દ્વારા કહેતા હતા કે સાહેબ તમારી ગાંધીનગરમાં કોઈ બ્રાન્ચ છે. ઘણી એવી ઇન્ક્વાયરી આવતી હતી કે સર ગાંધીનગરમાં બ્રાન્ચ ખોલો ને, ભાવનગર થોડું દૂર પડે છે. દાખલા તરીકે મહેસાણા હોય, હિંમતનગર હોય, પાલનપુર હોય, એ સાઈડના બધા જ વિદ્યાર્થી મિત્રોનો એવો આગ્રહ હતો કે સાહેબ ગાંધીનગરમાં બ્રાન્ચ ખોલો, અમે ગાંધીનગર ક્લાસ કરવા આવી શકીએ એવી હાલતમાં છીએ. અમદાવાદનો મોટો વર્ગ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, આ સાઈડ પેથાપુર છે, ચિલોડા છે, આ બધો જ વર્ગ માણસા હોય,
સાણંદ સુધીના વિદ્યાર્થીઓ અથવા તો ગુજરાતના ગમે તે ખૂણાના વિદ્યાર્થીઓ શિક્ષણ ખાતાનું જે હબ કહી શકાય એ ગાંધીનગર ખાતે અભયમ અકાદમી આવી રહી છે, તો મોકો ચૂકતા નહીં, મોકો ચૂકતા નહીં. સમય નોંધી લેજો વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની નવી બેન્ચ અને એના માટે ડેમો લેક્ચર મિત્રો આપણે રાખેલ છે તારીખ 1 અને 2 માર્ચ. તારીખ 1 અને 2 માર્ચ ના રોજ 2 ડેમો લેક્ચર રાખેલ છે ગાંધીનગર ખાતે અને એનો સમય છે સવારે 11 થી 1, જેથી કરીને તમારે જો સવાર સાંજ રનિંગ માટે જવું હોય ને તો એમાં પણ તમને ડિસ્ટર્બ ના થાય એટલા માટે બધાને અનુકૂળ સેમિનારમાં અમે પૂછ્યું હતું અને એના આધારરૂપ અમે સમય નક્કી કર્યો છે મિત્રો. સવારે 11 થી 1નો 2 કલાકનો લેક્ચર આપણે રાખેલ છે. તો જો કોઈ વિદ્યાર્થી મિત્રોને એવું પૂછાય કે સાહેબ ગાંધીનગરમાં કઈ જગ્યાએ એડ્રેસ જોતું છે, તો આ લેક્ચરની PDF તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે ને. અત્યારે બોલીને પણ હું ગાંધીનગર ખાતે જે અભયમ અકાદમીના ક્લાસરૂમ ચાલુ કરવાના છીએ એનું એડ્રેસ છે મિત્રો 207 સાલિન ગેલેરિયા, ગ 1. કઈ જગ્યાએ? ગ 1 નું જે સર્કલ છે RTO થી થોડે આગળ ચાલો એટલે ગ 1 નું સર્કલ છે, ત્યાં સાલિન ગેલેરિયા બીજા માળે 207 નંબર ક્લાસરૂમ, RTO ની નજીક ગાંધીનગર. આ જો ડેમો લેક્ચરમાં જે ગુજરાતના વિદ્યાર્થીઓને જોડાવવું છે, ફ્રી ઓફ છે, ડેમો લેક્ચરમાં કોઈ ફી ના હોય, ફ્રી ઓફ છે, તો ઈ ડેમો લેક્ચરમાં કોઈને જોડાવવું હોય તો આ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું છે. રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું છે. નંબર નોટ કરી લેજો 78 74, અહીંયા લખી દઉં, જો તમે ધ્યાન આપજો, 78 74 અહીંયા લખેલું જ છે, તેમ છતાં 72 30 26 72 30 26 આ નંબર ઉપર મિત્ર કોન્સ્ટેબલ 11 થી 1ની બેન્ચમાં 1 તારીખે ડેમો લેક્ચર જેને ભરવો છે એ લોકો આ નંબર ઉપર ફરજિયાત પોતાનું નામ અને મોબાઈલ નંબર લખાવી દે, રજીસ્ટ્રેશન જરૂરી છે. સોશિયલ ડિસ્ટન્સિંગ તથા માસ્ક ફરજિયાત છે, પાણીની બોટલ સાથે લાવવાની, આ કોરોનાની મહામારી વચ્ચે એટલા નીતિ નિયમોનું પાલન કરીને આપણે ડેમો લેક્ચરમાં બેઠશું. જે વિદ્યાર્થી મિત્રોનો ગોલ છે મિત્રો PSI તથા ASI ની બેન્ચ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાયરેક્ટ 2 સ્ટાર લગાવવા છે, કમરે ફટાકડી ટીંગાડવી છે, એમના માટે પણ સરસ મજાનો મોકો લઈને અમે આવી રહ્યા છીએ ગાંધીનગર ખાતે અને એ માટે સવારે 1 અને 2 માર્ચ 1 તારીખ અને 2 માર્ચના રોજ સવારે 9 થી 11નો ડેમો લેક્ચર, એના માટે પણ 2 ડેમો લેક્ચર રાખેલ છે. તારીખ 1 અને 2 તારીખ નોટ કરી લેજો, સમય નોટ કરી લેજો 9 થી 11, સેમ મોબાઈલ નંબર 78 74 72 30 26 પર ફરજિયાત મિત્રો રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એડ્રેસ તમને ખબર છે, ગ 1 શાલિન ગેલેરિયા, 207 સંગીત સર્કલ, RTO નજીક ગાંધીનગર. રજીસ્ટ્રેશન ફરજિયાત છે. તમે આવશો? સર યસ, હું આવવાનો છું સોલંકી મહેન્દ્રભાઈ, હું આવીશ ડેમો લેક્ચર, હું આવીશ. તારીખ 1 અને તારીખ 2 બંને દિવસે હું ત્યાં જ હાજર છું. તો વેલકમ ગાંધીનગર ખાતે. 1 અમારું જે ગોલ હતો કે ના વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચીએ, તો ત્યાં અમે આ ક્લાસ શરૂ કરીએ છીએ અને ડેમો લેક્ચરમાં હાજરી આપશો, ખૂબ માહિતી મળશે. ભાવનગર ખાતે મિત્રો વાત કરું તો PSI ની વિષયવાર બેન્ચ આપણે લોન્ચ કરીએ છીએ. ભાવનગર ખાતે PSI ની વિષયવાર સબ્જેક્ટ વાઇઝ, કોઈક એવું કહેતું હોય કે સાહેબ અમારે પ્રિલિમની તો તૈયારી થઈ જાય છે, અમારે ખાલી મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી છે, મેન્સ પરીક્ષાની તૈયારી કરવી છે, તો આપણે સબ્જેક્ટ વાઇઝ બેન્ચ ચાલુ કરીએ છીએ અભયમ અકાદમી ખાતે અને એ પણ તારીખ છે મિત્રો તારીખ 1 2 અને 3, એટલે કે 1 થી 3 માર્ચ સુધી આપણે 3 ડેમો લેક્ચરનું આયોજન ગોઠવેલ છે. 1 કાયદાનો ડેમો, 1 ગુજરાતીનો ડેમો અને 1 ઇંગ્લિશનો ડેમો, બરાબર. તો આ ઇંગ્લિશ માટે બેન્ચ 1, બેન્ચ 2 કાયદો અને બેન્ચ 3 જે ગુજરાતી વ્યાકરણ અને શબ્દ ભંડોળ, ઇંગ્લિશ ગ્રામર અને વોકેબ. કોઈ વિદ્યાર્થી મિત્ર એવું છે કે જેને ઇંગ્લિશ અને ગુજરાતી જ કરવો છે, કાયદો વાંચીને કરવો છે, તો ગુજરાતી અને ઇંગ્લિશની સબ્જેક્ટ વાઇઝ વિષય વાઇઝ બેન્ચ પરચેસ કરી શકે છે. રૂબરૂમાં ઓફલાઈન ક્લાસ શરૂ થાય છે એમાં, તો આમાં પણ ડેમો લેક્ચરમાં જોડાજો. જેને ફક્ત ઇંગ્લિશ જ કરવું છે એ પણ વેલકમ, જેને ફક્ત ગુજરાતી વ્યાકરણ અને શબ્દ ભંડોળ જ કરવું છે એને પણ વેલકમ, અને જે મિત્રને PSI ના 99 કાયદા જ કરવા છે
એ મિત્રોને પણ વેલકમ કરું છું આ ડેમો લેક્ચરમાં ભાવનગર ખાતે. એમાં પણ રજીસ્ટ્રેશન ફરજિયાત છે. 73 59 81 40 40 નંબર ઉપર તમે રજીસ્ટ્રેશન કરી નાખજો એટલે તમને ડેમો લેક્ચરમાં બેઠવા દેવામાં આવશે. 73 23 81 40 40 ઉપર પણ તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ટૂંકમાં પીએસઆઈ વિષયવાર બેન્ચના ડેમો લેક્ચરની તારીખ છે 1, 2 અને 3 માર્ચ 2021. બરાબર છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો પોલીસ કોન્સ્ટેબલની નવી બેન્ચ સફળ 3 બેન્ચો સક્સેસ ગઈ. સફળ 3 બેન્ચો એડમિશન ફૂલ થઈ ગયા. છેલ્લા 3 દિવસથી અમે ના પાડીએ છીએ કે ના મિત્રો જગ્યા નથી. તો એ વિદ્યાર્થીના માન ખાતર અભયમ અકાદમી નવી કોન્સ્ટેબલની બેન્ચ સાંજે 4:30 થી 6:30 લોન્ચ કરી રહી છે. અનુકૂળ સમય, ગ્રાઉન્ડની પ્રેક્ટિસ સાથે અનુકૂળ સમય, તમામ મટીરિયલ, ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ, ફિંગરપ્રિન્ટ દ્વારા હાજરી અને તમારા ઘરે ટેસ્ટનો રિપોર્ટ અને હાજરીનો રિપોર્ટ જાય એવી સરસ મજાની કોન્સ્ટેબલની બેન્ચ અમે તારીખ ટૂંક સમયમાં જાહેર કરશું. એનું રજીસ્ટ્રેશન ચાલુ છે. ટૂંક જ સમયમાં 1 વીક અથવા તો 7 થી 8 દિવસની અંદર અમે આ બેન્ચ લોન્ચ કરીએ છીએ. 73 76 23 81 40 40 અથવા તો 73 59 81 40 40 નંબર ઉપર તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. 73 59 81 40 40 નંબર ઉપર પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. સમય છે 4:30 થી 6:30 નો. બરાબર. એનાથી આગળ એસટીઆઈ પ્રિલિમ મોક ટેસ્ટ સિરીઝનું આયોજન કરવામાં આવ્યું છે. ઓફલાઈન એસટીઆઈ પ્રિલિમ મોક ટેસ્ટનું સિરીઝનું આખું આયોજન કરવામાં આવ્યું છે. અને એમના માટે પણ મિત્રો સમગ્ર ગુજરાતમાં કુરિયર દ્વારા જે ટેસ્ટ સિરીઝ અમે લઈએ છીએ એ સમગ્ર ગુજરાતમાં કોઈને એ ટેસ્ટ સિરીઝ જોતી હોય, આપવી હોય તો સમગ્ર ગુજરાતમાં કુરિયર દ્વારા ટેસ્ટ સિરીઝ મેળવવા માટે મોબાઈલ નંબર છે 97 12 99 16 16 નંબર. 97 12 99 16 16 નંબર ઉપર ગૂગલ પે અથવા ફોન પે કરીને મેળવી શકશે. એમને કુરિયર ચાર્જ પણ લેવામાં નહીં આવે. એમને કુરિયર ચાર્જ દ્વારા એ ટેસ્ટ સિરીઝ અમે ઘર સુધી મોકલી આપશું. બરાબર છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. જનરલ બેન્ચ અભયમ રેકોર્ડેડ બેન્ચ વર્ગ 3 માટે જેને અહીંયા ભાવનગર અથવા ગાંધીનગર રૂબરૂ નથી ભણવું, પરંતુ વિદ્યાર્થી મિત્રો એને ઘરે બેઠા બેઠા ભણવું છે તો આપણી પાસે એ પણ સુવિધા છે. અભયમ અકાદમીની એક પ્લે સ્ટોરમાં એપ્લિકેશન છે જેનું નામ છે અભયમ લાઈવ. કઈ બેન્ચ છે? અભયમ લાઈવ એપ્લિકેશન છે. અને એની અંદર મિત્રો જનરલ બેન્ચ અભયમ રેકોર્ડેડ બેન્ચ જેની કોર્સની વેલિડિટી મિત્રો 1 વર્ષની છે, કોર્સને લગતી બુક્સ કુરિયર દ્વારા મોકલાશે. એટલે કે જે આ કોર્સમાં જે સબ્જેક્ટ આવે છે એ બધા જ સબ્જેક્ટની તમને બુક પણ મળવા પાત્ર રહેશે. યસ યસ ઉપાધ્યાયભાઈ, ઓકે ઓકે. તમારો ક્લાસ ત્યાં જ છે, મેં જોયો છે. હું ઘણી વખત ત્યાં એ કોમ્પ્લેક્સમાં આવી ગયેલો છું. મળશું, રૂબરૂ આવજો. બરાબર. એ તારીખે રૂબરૂ આવજો, આપણે મળશું. લોન્ચિંગ કોમ્બો ઓફર. કઈ બુક મિત્રો? લોન્ચિંગ કોમ્બો ઓફર. એડવાન્સ બુકિંગ ચાલુ કરી દીધું છે. 3 જ દિવસમાં આ બુક અવેલેબલ થઈ જશે. 3 જ દિવસમાં આ બુક અવેલેબલ થઈ જશે. ગુજરાતનો ઇતિહાસ, સરસ મજાની ગુજરાતના ઇતિહાસની બુક, બધો જ ઇતિહાસ ગુજરાતનો વણી લેતી એવી બુક, એટલે કે વિક્રમ સર, વિક્રમ મકવાણા સર દ્વારા આ બુક લખવામાં આવી છે. અને સરસ મજાની બુક છે. એની કોમ્બો ઓફર આપણે રાખી છે મિત્રો 200 રૂપિયા આ બુકની પ્રાઇસ છે. અને એની સાથે મિત્રો ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિની કેપ્સ્યુલ ફ્રીમાં મળવાની છે. સંસ્કૃતિની કેપ્સ્યુલ છે જે એ તમને ફ્રીમાં મળવાની છે. એ જો ઓફર પ્રાઇસ તમે આ થોડાક દિવસો જ્યાં સુધી બુક અવેલેબલ હશે ત્યાં સુધી અમે આ ઓફર રાખશું, તો જે કોઈ વિદ્યાર્થી મિત્રોને આ ગુજરાતના ઇતિહાસની બુક પરચેસ કરવી છે તો એ પરચેસ કરે ને કઈ દ્વારા? 97 12 99 16 16 નંબર ઉપર કે ગૂગલ પે અથવા ફોન પે કરવાનો રહેશે. એમને મિત્રો આ બુક કુરિયર ચાર્જ સાથે ફક્ત 150 રૂપિયામાં મળશે. 150 રૂપિયામાં આ બુક મળવા પાત્ર રહેશે. ભરતી ક્યારે આવશે એનો કોઈ જવાબ અહીંથી અભયમ અકાદમી તરફથી નહીં મળે. અમે ખાલી તૈયારી કરાવડાવીએ છીએ. ભરતી ક્યારે આવે એનું અમે ના કહી શકીએ, કારણ કે એ મિત્ર અમારા હાથમાં પણ નથી. એ અમારા હાથમાં પણ નથી. કોન્સ્ટેબલ કાયદો,
કોન્સ્ટેબલ કાયદો મારી લિખિત શક્તિસિંહ જાડેજા એટલે કે હું પોતે મેં લખેલી બુક. જે કોઈ વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલની તૈયારી કરે છે એના માટે મિત્રો આઈપીસી સીઆરપીસી અને એવિડન્સ એક્ટ અને મિત્રો બંધારણ આવી ચાર કાયદાની એક સરસ મજાની બુક મેં લોન્ચ કરી છે જેમાં 2500 પ્લસ એમસીક્યુ પ્લસ અગાઉ પૂછાયેલા પ્રશ્નો એવી સરસ મજાની એક કાયદાની બુક લોન્ચ કરી છે ઘણા સમયથી અને માર્કેટમાં સારી એવી ચાલે છે. તો કોઈ વિદ્યાર્થી મિત્રોને એ પણ પરચેસ કરવી હોય તો અભયમ બુકસ્ટોલ નામની એપ્લિકેશન છે અથવા તો 73 59 81 40 40 નંબર ઉપર કોલ કરીને તમે ગૂગલ પે અથવા ફોન પે નંબર માગીને એમાં પેમેન્ટ કરી શકો છો. તમને કુરિયર ચાર્જ પણ લેવામાં નહીં આવે, કુરિયર ચાર્જ ફ્રી છે. તમને આ બુક તમારા ઘર સુધી અમે પહોંચાડશું. બરાબર, અહીંયા મારી જાહેરાત પૂરી થાય છે. મુકેશભાઈ ચૌધરી ભરતી ક્યારે આવશે એ રૂપાણી મામાને ખબર. હા, રૂપાણી મામા અત્યારે હોસ્પિટલ છે, જોકે કોરોનાના કારણે. બરાબર છે, ચાલો હવે આપણે અમરેલી જિલ્લામાં આગળ વધીએ. હવે કોઈ જાહેરાત નથી, હવે ભણવામાં ધ્યાન આપશું. બીજી કોઈ પણ ઇન્કવાયરી સંદર્ભે તમે કાલ અભયમ અકાદમીના સંપર્ક નંબર ઉપર કોલ કરી શકો છો. ચાલો વાત કરીએ પહેલાં તો તાલુકા, અમરેલી જિલ્લાના તાલુકા. અમરેલીમાં કેટલા તાલુકા આવેલા છે જોઈ લઈએ. આપણે જોઈ લો આ અમરેલી નકશા દ્વારા, તેઓ એક, પછી આપણે ઉપર વયા જઈએ બાબરા બે, વડિયા કુકાવાવ ત્રણ, બગસરા ચાર, ધારી પાંચ, ખાંભા છ, જાફરાબાદ સાત, રાજુલા આઠ, સાવરકુંડલા નવ, લીલિયા દસ અને લાઠી અગિયાર. ટોટલ અમરેલી જિલ્લામાં કેટલા તાલુકા છે? અમરેલીમાં કુલ 11 તાલુકાઓ છે. કેટલા તાલુકાઓ છે મિત્રો? 11. ક્રમવાઈઝ આપણે યાદ રાખશું. પ્રથમ આપણે અમરેલી તાલુકાને લઈ લઈએ, અમરેલી. બીજા નંબરે મિત્રો બગસરા લઈએ, ત્રીજા નંબરે મિત્રો કુકાવાવ લઈએ. કુકાવાવની વાત આવે એટલે આપણે ઘણી બધી ઇતિહાસની વાત છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબરે ધારી, પાંચમા નંબરે ખાંભા, છઠ્ઠા નંબરે મિત્રો આપણે જાફરાબાદ, સાતમા નંબરે વાત કરીએ તો રાજુલા, આઠમા નંબરે વાત કરીએ તો મિત્રો સાવરકુંડલા, ત્યાંથી આગળ વાત કરીએ નવમા નંબરે તો મિત્રો લીલિયા, ત્યારબાદ દસમા નંબરે મિત્રો લાઠી અને મિત્રો આપણો બાબરા તાલુકો. કયો તાલુકો? બાબરા. અમરેલી જિલ્લામાં ટોટલ 11 તાલુકા છે. કેટલા તાલુકા છે? 11 તાલુકા. અને એ નકશા દ્વારા, ચાર્ટ દ્વારા તમારી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. જોઈ શકો છો પેપર શર્ટ હવે પછી તાલુકા લેવલના પ્રશ્ન બનાવે છે. તમને આ તાલુકામાં શું આવ્યું ને એ ખબર હોવી જોઈએ. હો તમને આ તાલુકા આવી રીતે નકશો તમે લીધો, બરાબર, અમરેલી જિલ્લાનો નકશો લીધો અથવા તમારી પાસે જે કોરો કાગળ છે એમાં અમરેલી જિલ્લાને આવી રીતે તાલુકા વાઇઝ વેચી દો. હવે તમે એ જિલ્લા સાથે વસ્તુ સંગ્રહ, દાખલા તરીકે એક જ ઉદાહરણ સાવરકુંડલા. તો સાવરકુંડલા મિત્રો શું જાણીતું સાવરકુંડલાનું? આપણને એવો પ્રશ્ન થાય, આપણે સાવરકુંડલા લખીએ ને એટલે આપણને એક પ્રશ્ન થવો જોઈએ, સાવરકુંડલાનું શું? અમરેલી જિલ્લાનું સાવરકુંડલા શેના માટે? તોલ માપ માટે, સાધનો માટે, વજન કાંટા માટે. તો સાવરકુંડલા. તમને લાઠી યાદ આવે, લાઠી શું છે? કલાપી. સુરસિંહજી તખતસિંહજી ગોહિલ કેમ ભૂલાય કલાપીને, સુરતાની વાડીનો મીઠો મોરલો. તો એ રીતે જો તાલુકા તમે કોઈ પણ, બગસરા લ્યો, ધારી લ્યો, ખાંભા લ્યો, જાફરાબાદ લ્યો, અમરેલી લ્યો, બાબરા લ્યો કે કુકાવાવ લ્યો, તો તમને મિત્રો એ વસ્તુ તાલુકા લેવલથી એ સાથે સંકળાયેલા સ્થળો તમે લઈ લ્યો. તમારે લાઈફમાં કોઈ દિવસ બીજી વખત મહેનત ના કરવી જોઈએ. સબ્જેક્ટ વાઇઝ તમે યોગ્ય ચાર્ટ દ્વારા તૈયારી કરશો ને, એક વાર્તા ટાઈપ યાદ રાખશો તો તમારે કશું જ કરવું પડશે નહીં. બરાબર, આગળ જોઈએ તાલુકા અમરેલીમાં કેટલા છે મિત્રો? 11 તાલુકા. હવે આગળ વાત કરીએ નદીઓ. અમરેલી જિલ્લાની નાની નાની નદીઓ છે મિત્રો, સર્જનવાડી, માલણ નદી, વાદી, થેલી જેવી નાની નાની નદીઓ છે. અમરેલી જિલ્લામાં બહુ કાંઈ ખાસ નદી છે નહીં. સર્જનવાડી, માલણ નદી, વાદી, થેલી, બરાબર. એનાથી આગળ વાત કરીએ મિત્રો આપણે બંદરો. અમરેલી જિલ્લામાં બંદર હોય તો જાફરાબાદ બંદર. જાફરાબાદ બંદર, મત્સ્ય ઉદ્યોગનો વિકાસ થયો છે અહીંયા જાફરાબાદ બંદરમાં. બરાબર છે, જોઈ શકો છો આ બંદરનો વિશેષ ઉપયોગ મત્સ્ય ઉદ્યોગ માટે થાય છે. અને અહીં 10 ટન, કેટલી ટન? 10 ટન ક્ષમતાનો
ફિશરીસ પ્લાન્ટ આવેલ છે જાફરાબાદ બંદર ખાતે, બરાબર છે? એનાથી આગળ ઇમેજ દ્વારા હું તમને દેખાડું તો આ જાફરાબાદ બંદર છે. હકીકતમાં જાફરાબાદ બંદરનો વિકાસ શેના અર્થે કરવામાં આવે છે? તો મત્સ્ય ઉદ્યોગ માટે. અહીં જાફરાબાદ બંદરમાંથી મત્સ્ય ઉદ્યોગનો સારો એવો વિકાસ એ મત્સ્ય ઉદ્યોગ માટે થાય છે. અને અહીં મિત્રો 10 ટન ક્ષમતાવાળો ફિશરીસ પ્લાન્ટ આવેલો છે. ત્યારબાદ મિત્રો છે પીપાવાવ. સંત પીપાના નામ ઉપરથી પીપાવાવ બંદર નામ પડ્યું. પીપાવાવ પોર્ટ તરીકે પણ ઓળખીએ. આ પીપાવાવ જો પોર્ટ આલ્બર્ટ વિક્ટર, અને આ વિક્ટર નામનું ગામ પણ અહીં નજીક છે. વિક્ટર નામનું અહીં ગામ પણ એક નજીકમાં છે. પોર્ટ આલ્બર્ટ વિક્ટર અને સંત પીપાના નામ પરથી આ બંદરનું નામ મિત્રો પીપાવાવ પોર્ટ પડ્યું, પીપાવાવ બંદર પડ્યું, બરાબર છે? અને ગુજરાતનું ઊંડું બંદર છે. કેવું બંદર છે? ગુજરાતનું ઊંડું બંદર છે. અને ભારતનું મિત્રો ખાનગી બંદર 1998 ભારતનું ખાનગી બંદર કયું? તો પીપાવાવ, અને એ પણ 1998 અને સૌથી ઊંડું બંદર છે. તો આ પીપાવાવ સંદર્ભે આપણે ચર્ચા કરી. યસ યસ યસ, આ લેક્ચરની પીડીએફ તમને મળી જશે. આ પીડીએફ તમે વાંચશો ને તોય અમરેલીનો, ગીર સોમનાથનો કે પોરબંદરનો કોઈ પ્રશ્ન પૂછાય ને તમારો ખોટો પડશે નહીં, ચિંતા ન કરતા. ત્યારબાદ મિત્રો અભયારણ્ય પોરબંદરમાં પનિયા અભયારણ્ય. કયું અભયારણ્ય? પનિયા અભયારણ્ય, એટલે કે અમરેલી. જો સેના માટે? સિંહ માટે જાણીતું. આ અભયારણ્ય અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આવેલું છે, જેમાં મુખ્ય પ્રાણી તરીકે મિત્રો સિંહ અને ચિત્તલનો સમાવેશ થાય છે. ડાયરેક્ટ સવાલ અહીંયા પેપર શીટે બનાવો હોય ને તો એવો બનાવી શકે કે પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે. તો જિલ્લો પૂછાય તો કયો જિલ્લો? સામાન્ય ભાઈ અમરેલી જિલ્લો. પણ અત્યારે આપણે ભણતા હોય ને તો આપણને હેલું લાગે, એટલે આવો થોડો પૂછાય. પણ પૂછાઈ જાય પછી ખબર પડે કે લે મારું સારું, આપણે અમરેલીની જગ્યાએ તો બોટાદ કરીને આવ્યા, એટલે એવો માર ખાવાનો નહીં. બીજો પ્રશ્ન અહીંથી એવો નીકળે, પનિયા અભયારણ્ય અમરેલી જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? તો તાલુકો પૂછે તો મિત્રો કયો તાલુકો? ધારી તાલુકામાં આવેલું છે. અને આ પનિયા જેને આપણે મિતિયાલા અભયારણ્ય, બરાબર, મિતિયાલા અભયારણ્ય, એમાં મુખ્ય પ્રાણી તરીકે સિંહ જોવા મળે છે. સિંહ જોવા મળે. સિંહ ક્યાં ક્યાં જોવા મળે? જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં મહદઅંશે, એટલા જિલ્લાઓમાં વધુ પડતા સિંહો જોવા મળે છે. લાસ્ટમાં પહેલા ગણતરી 511, પછીની ગણતરીમાં 523 ને સિંહની વસ્તી ગણતરીમાં 523 છેલ્લે જોવા મળેલા હતા. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ છે અમરેલી જિલ્લાના અગત્યના સ્થળો. અમરેલી જિલ્લા સાથે યસ મિતિયાલા અભયારણ્ય, યસ યસ આવી ગયું ભાઈ, આવી ગયું, બરાબર. બહુ હું ટેલિગ્રામ ચેનલ તમારી અભયમ અકાદમી ગુજરાતીમાં લખજો. અભયમ અકાદમી તમે ગુજરાતીમાં લખજો એટલે તમને ટેલિગ્રામ ચેનલ અમારી જોવા મળશે. ઇંગ્લિશમાં અમારી અભયમ અકાદમીની ટેલિગ્રામ ચેનલ નથી, કોઈકે ફેક બનાવી છે. ગુજરાતીમાં લખજો અભયમ અકાદમી એટલે તમને અમારી ટેલિગ્રામ ચેનલ જોવા મળશે. લેક્ચર પૂરો થયા બાદ તરત તમને પીડીએફ મળી જશે. અમરેલી, અમરેલી જિલ્લાના અગત્યના સ્થળોમાં પહેલાં આપણે અમરેલી વિશે ચર્ચા કરીએ. ઈસવીસન પૂર્વે 3000ના પુરાતત્વ અવશેષો અહીં અમરેલીમાંથી મળી આવ્યા છે. અહીં પ્રાચીન મંદિર ગિરધરભાઈ પટેલ બાળ સંગ્રહાલય જોવાલાયક છે અમરેલી જિલ્લાનું. તેલની મિલો પણ અહીં અમરેલી જિલ્લામાં આવેલી છે. અમરેલી જિલ્લા સાથે આપણે આ ત્રણ, અમરેલી જે સ્થળ છે એની સાથે આ ત્રણ મુદ્દાઓ યાદ રાખીશું. ત્યારબાદ મિત્રો છે લાઠી. અને એ લાઠી એટલે મિત્રો સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, એટલે કે જેને આપણે કલાપી તરીકે ઓળખીએ છીએ. સુરતાની વાડીનો મીઠો મોરલો એની કર્મભૂમિ અને જન્મભૂમિ એટલે મિત્રો લાઠી. લાઠીને કેમ ભૂલાય? હા, અમરેલીનું લાઠી એટલે મિત્રો ના ભૂલાય. શું કરવા ના ભૂલાય? કારણ કે લાઠીમાંથી આપણને એક કલાપી, કલાપી એટલે કે સુરસિંહજી તખતસિંહજી ગોહિલની જન્મભૂમિ અને કર્મભૂમિ જોવા લાય. કલાપી તીર્થ 2005 નરેન્દ્રભાઈ મોદી દ્વારા અહીં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું લાઠી ખાતે. અને રાજવીઓનો મહેલ પણ અહીં લાઠી ખાતે આવેલો છે. જોઈ શકો છો તમે કલાપી તીર્થ જે 2005, કલાપી તીર્થ જે 2005 ઉદ્ઘાટન કર્યું નરેન્દ્રભાઈ મોદી દ્વારા, એ આ કલાપી તીર્થ છે. ઇમેજ દ્વારા પણ તમે જોઈ શકો છો લાઠીના રાજમહેલો જોવાલાયક છે. યસ,
જાફરાબાદ જોવાલાયક સ્થળ એક જાફરાબાદ આપણે હમણાં જોયું જાફરાબાદના સીધી આદિવાસીઓનું આ ધમાલ નૃત્ય પ્રખ્યાત છે. નૃત્ય પૂછાય ક્લાસ 3ની કોઈ પણ એક્ઝામની અંદર નૃત્ય પૂછાય છે કે ધમાલ નૃત્ય ક્યાંનું જાણીતું છે, તો જાફરાબાદનું. જાફરાબાદના સીધી લોકો, જાફરાબાદના સીધી આદિવાસીઓનું કયું નૃત્ય જાણીતું છે, સીધો જીપીએસસી લેવલમાં પૂછાઈ જાય છે. જીપીએસસી લેવલની એક્ઝામની અંદર આવા પ્રશ્ન બની જાય છે. તો આપણે ક્લાસ 3ની તૈયારી કરતા હોઈએ તો ક્લાસ 3માં તો શેનું આ ના બને. આમ જોતા તો સાંસ્કૃતિક વારસાનો સવાલ થઈ જાય, બરાબર છે. કેવો સવાલ? કે જાફરાબાદના સીધી આદિવાસી લોકોનું કયું નૃત્ય જોવા લાયક છે, અથવા તો કયું નૃત્ય? તો કે ધમાલ નૃત્ય. કયું નૃત્ય? ધમાલ નૃત્ય. ત્યારબાદ અહીં સિમેન્ટ ઉદ્યોગ જાફરાબાદ ખાતે વિકસ્યો છે. અને જાફરાબાદ આવે એટલે મિત્રો જાફરાબાદી ભેંસ આપણે જોવા લાયક છે. જાફરાબાદની જાફરાબાદી ભેંસ. ગુજરાત રાજ્ય સરકાર અથવા ભારત દેશ દ્વારા અલગ અલગ ભેંસોને જાહેર કરવામાં આવે એવી એક કચ્છની મિત્રો કુંઢી નામની ભેંસ પણ છે. હો, કચ્છમાં બન્ની પ્રદેશમાં બન્ની ભેંસ જોવા મળે, બધાને ખબર છે બન્ની ભેંસ જોવા મળે. અને એક કુંઢી નામની ભેંસ, કુંઢી નામની ભેંસ કચ્છમાં જોવા મળે છે. આપણી સૌરાષ્ટ્રની ભેંસ અને કચ્છની આ કુંઢી નામની ભેંસની શું વિશેષતા? તો કે આપણા સૌરાષ્ટ્રની જે ભેંસો છે એ ઉનાળામાં દૂધનું ઉત્પાદન ઘટાડે છે, જ્યારે આ કચ્છની કુંઢી નામની ભેંસ છે એ ઉનાળામાં દૂધનું ઉત્પાદન વધારે છે. કચ્છની આ કુંઢી નામની ભેંસ છે એ રાત્રિ દરમિયાન ચરે છે, જ્યારે આ સૌરાષ્ટ્રની આપણી ભેંસો છે એ દિવસ દરમિયાન ચરે છે. આ કુંઢી નામની ભેંસ એ નીચલી દડીની ગોળ શિંગડાવાળી જોવા મળે છે. આવી અલગ અલગ ભેંસોના પ્રકારો છે, જેમાં બન્ની ભેંસો, કુંઢી નામની ભેંસો, એવી જ રીતે અમરેલીના જાફરાબાદની મિત્રો જાફરાબાદી ભેંસ પણ પ્રખ્યાત છે. જાફરાબાદી ભેંસ પણ પ્રખ્યાત છે. આ જાફરાબાદનો સિમેન્ટ ઉદ્યોગ છે. શું છે? સિમેન્ટ ઉદ્યોગ. અને બગસરા આવે એટલે બગસરાની વસ્તુ કેમ ભૂલાય? ખોટી, ખોટા ચેન ને ઘણા શોખીન હોય ને, બધા ખોટા સિક્કા નાખતા હોય. ભાઈ હકીકતમાં ક્યાંથી આવ્યું હોય? બગસરા. બગસરાની વસ્તુ આપણે એવી કહીએ, ખબર? બગસરાની એટલે આ બગસરા. જો અહીંયા સ્વજાદુગર, સ્વજાદુગર કેલાલ, કેલાલનું પૂરું નામ કાંતિલાલ વોરાની જન્મભૂમિ છે. જાદુગર કેલાલની જન્મભૂમિ છે. અને બગસરામાં ઇમિટેશન જ્વેલરી માટે પ્રખ્યાત છે. શેના માટે? ઇમિટેશન જ્વેલરી માટે. મેં અગાઉ પણ વાત કરી, બરાબર, ઇમિટેશન જ્વેલરી માટે પ્રખ્યાત છે. અને આ જાદુગર કેલાલ, જાદુગર કેલાલનું પૂરું નામ કાંતિલાલ વોરા. શું નામ છે? કાંતિલાલ વોરા. આગળ વધીએ. બગસરા પછી મિત્રો આવે છે સાવરકુંડલા. અને સાવરકુંડલા આવે એટલે એક જ મુદ્દો, સાવરકુંડલાનું શું? તો કે મિત્રો કાંટા માટે પ્રખ્યાત છે. શેના? તોલ માપ માટેના કાંટા. આઈપીસી ભણાવતો હોય તો નંબર 13 એટલે તોલ માપ સંબંધિત ગુનાઓ. અને એ સાવરકુંડલા આવે એટલે આપણે તોલ માપના કાંટા માટે સાવરકુંડલા અમરેલી જિલ્લાનું પ્રખ્યાત છે. યસ, પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતાનો જન્મ. હા હા ભાઈ, આવી જાય હો. આ જોઈ લો કાંટા, તોલ માપ માટેના, બરાબર. આગળ વાત કરીએ ચાવંડ. ભાવનગરથી રાજકોટ જઈએ એટલે ચાવંડ ચોકડી આવે, એ જ આ ચાવંડ, અમરેલી જિલ્લાનું ચાવંડ, બરાબર છે. અને ચાવંડ એટલે કવિ કાંતની જન્મભૂમિ. કોની જન્મભૂમિ? કવિ કાંતની જન્મભૂમિ. અને કાંતનું પૂરું નામ શું છે? નીચેનામાંથી કાંતનું પૂરું નામ શું? મણિશંકર રત્નજી ભટ્ટ એટલે કવિ કાંત. કવિ કાંતનો જન્મ 20/11/1867 થયો અને એનું મૃત્યુ 16/6/1923 થયું. આ કવિ કાંતનું પૂરું નામ શું છે? તો મણિશંકર, મણિશંકર રત્નજી ભટ્ટ એટલે આપણા કવિ કાંત. આ કવિ કાંત ઇમેજ દ્વારા પણ દ્રશ્યમાન કરું છું, જોઈ લેજો. ગાંધીનગરમાં પણ રનિંગ સાથે જ કોન્સ્ટેબલ પીએસઆઈની બેન્ચ લોન્ચ કરવાની છે, ગ્રાઉન્ડની તૈયારી પણ કરાવવામાં આવશે, બરાબર. એટલે હવે કોમેન્ટ ઉપર નહીં, અહીંયા ધ્યાન આપો. ફતેપુર, ફતેપુર અમરેલી જિલ્લાનું ફતેપુર એટલે ભોજા ભગત. અને એ ભોજા ભગત એટલે મિત્રો ભોજા ભગતના ચાપખા, ભોજા ભગતના ચાપખા. ચાપખા કોના? તો કે ભોજા ભગતના. એ જ આ ભોજા ભગત એ ફતેપુરના, ફતેપુર અમરેલી જિલ્લાના, બરાબર. ત્યારબાદ મિત્રો ધારી. અને ધારી આવે એટલે ખોડિયાર માતાજીનું મંદિર અને શેત્રુંજી નદી પર ખોડિયાર ડેમ. આ પૂછાઈ ગયેલું છે ખોડિયાર ડેમ કઈ જગ્યાએ આવેલો છે, તો ધારી ખાતે.
ખોડિયાર ડેમ ધારી ખાતે આવેલો છે. શેત્રુંજી નદી ઉપર બે ડેમની રચના કરી, એમાંના માઇલો આ એક ડેમ છે જે ધારી ઉપર ખોડિયાર ડેમ આવેલો છે. અને આંબરડી, આંબરડી તો ફરવા લાયક ખૂબ જ સરસ મજાનું સ્થળ છે. આંબરડી એટલે સફારી પાર્ક, સફારી પાર્ક એટલે આંબરડી જે ધારી ખાતે આવેલું છે. અને આ આંબરડી ખાતે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક જીપની અંદર, ખુલ્લી જીપની અંદર સિંહ દર્શન કરવાની સુવિધાઓ કરવામાં આવી છે. સિંહ દર્શન કરવા માટેની સુવિધાઓ કરવામાં આવી છે. આગળ તમે જાઓ ગીર અભયારણ્યની અંદર તો ન્યા પણ છે, અને અહીંયા સફારી પાર્કમાં પણ છે. ગ્રાસલેન્ડ રિસર્ચ સેન્ટર પણ ધારી ખાતે આવેલું છે. કયું? ગ્રાસલેન્ડ રિસર્ચ સેન્ટર પણ ધારી ખાતે આવેલું છે. અને અહીં ધારી એટલે પન્યા અભયારણ્ય, અગાઉ જોઈ લીધું એ પન્યા અભયારણ્ય પણ આવેલું છે. અને આ જોઈ લ્યો આંબરડી સફારી પાર્ક, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, જિલ્લો અમરેલી. બરાબર, તો આ ધારી, બરાબર આ ધારી, એનાથી આગળ વાત કરીએ મિત્રો તો આવે છે અમરેલી જિલ્લાની અન્ય વિશેષતાઓ. સ્થળોની વાત કરી લીધી, સ્થળોની વાત કરી લીધી, હવે અમરેલી જિલ્લાની અન્ય વિશેષતાઓ છે, એ અન્ય વિશેષતાઓ સંદર્ભે આપણે ચર્ચા કરવી છે. ભાઈ 982 જણા છે, તમે 20-25 જણા એક વખત વિડીયોને શેર કરો ને તો એક કે પહોંચાડી દો ને તો મજા આવે. અમરેલી પછી આપણે બીજો ગીર સોમનાથ જિલ્લો જોવાનો, એમાં તો આપણે સોમનાથ દાદાના, સોમૈયા દાદાનો આખો ઇતિહાસ જોવાનો છે. હવે કોઈ વચ્ચે કોમેન્ટ નહીં આવે, હું એકલું ભણાવવામાં ધ્યાન આપીશ. તો એક વખત જે મારા મિત્ર હોય એ એક વખત વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરી દો અને 1K પહોંચાડી દો, એટલે આજ તમને ગીર સોમનાથ જિલ્લો પણ આ જ રીતે સરસ મજાનો ભણાવી દઈશ. તમે કહેતા ને સાહેબ, ઘણા એવી કોમેન્ટ કરે સાહેબ બધા ટ્યુશન ક્લાસીસવાળા અમદાવાદ અને કચ્છ જ ભણાવે, અમદાવાદ અને કચ્છ જ ભણાવે. તો જોઈ શકો છો મારા જે આજના લેક્ચરમાં 3 જિલ્લા, આની પહેલાં કચ્છ, આની પહેલાં ભાવનગર, હજી હું બીજા જિલ્લા સાથે આવી ચિંતા ન કરતા મારા ટાઈમ મુજબ હું તમને જિલ્લાની સફરે લઈ જઈશ. અને મિત્રો યુટ્યુબ ચેનલ મારફતે હું 33-33 જિલ્લા તમને પૂરા કરાવીશ, મારી ગેરંટી છે, પણ મારા સમય મુજબ. અત્યારે 1K કરી નાખો, બરાબર ફટાફટ. અમરેલી જિલ્લાની અન્ય વિશેષતાઓ, તો અમરેલી જિલ્લાની અન્ય, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી, હમણાં ભાઈ કોમેન્ટ કરી હતી ને, આ જીવરાજ મહેતાનો જન્મ અમરેલીમાં થયો હતો. એનાથી આગળ રમેશ પારેખનું જન્મસ્થળ એટલે અમરેલી. અમરેલી વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડના તાબા હેઠળ હતું. અમરેલી પહેલા કોના તાબા નીચે હતું? તો કે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડના નીચે, તાબા નીચે હતું. અને આ સયાજીરાવ ગાયકવાડે સૌ પ્રથમ, એક્ઝામમાં પૂછાઈ ગયેલો પોઈન્ટ છે, અમરેલી જિલ્લામાં સૌ પ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણની શરૂઆત કરી. કોણે કરી? સયાજીરાવ ગાયકવાડે, વડોદરાના રાજવી સાહેબે સૌ પ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણની શરૂઆત અમરેલી જિલ્લાથી કરી હતી. મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા, નરેન્દ્રભાઈ મોદી દ્વારા દત્તક લેવાયેલ એકમાત્ર જિલ્લો, એક જ લીધો ને પછી બંધ કરી દીધું નરેન્દ્રભાઈ મોદી, તો ગુજરાતનો એકમાત્ર જિલ્લો જે દત્તક લેવાયેલો હોય નરેન્દ્રભાઈ મોદી દ્વારા, તો એ પણ અમરેલી જિલ્લો જ છે. એનાથી આગળ અમરેલી જિલ્લાના અન્ય વિશેષતાઓની અંદર આગળ વધીએ તો ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજનાની શરૂઆત. કઈ યોજના? ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજનાની શરૂઆત અમરેલી જિલ્લામાંથી થઈ હતી. અને લોકરક્ષક રતુભાઈ અદાણી, લોકરક્ષક નામ આવે એટલે રતુભાઈ અદાણી, ઉદ્યોગપતિ રામજીભાઈ કમાણી અને ગીજુભાઈ, પછી બાળકોના મોટા ચાહક એવા શિક્ષણકાર, કોણ? શિક્ષણકાર પ્રતાપરાય મહેતા સાથે અર્વાચીન યુવાન કવિ રમેશ પારેખને અમરેલી સાથે યાદ કરવા પડે. આ એક ફકરો હું બોલ્યો ને આમાંથી એક અધો પ્રશ્ન નીકળી જાય કે આ વ્યક્તિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા. આવો પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયો. દાખલા તરીકે અર્વાચીન યુવાન કવિ, અથવા તો એવું પૂછાય કે અમરેલીના રમેશ પારેખ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, તો યુવા કવિ છે. કોણ છે? યુવા કવિ છે. તમને એવું પૂછાય કે પ્રતાપરાય મહેતા જે અમરેલીના છે એ કયા ક્ષેત્ર સાથે, તો શિક્ષણકાર ક્ષેત્રે સંકળાયેલા છે. રામજીભાઈ કમાણી ઉદ્યોગપતિ અને લોકરક્ષક રતુભાઈ અદાણી એ અમરેલીની યાદ અપાવે છે. અમરેલીના દરિયા કિનારે કયો બેટ આવેલો છે? તો શિયાળ બેટ. ફેક્ટ મુદ્દો ડાયરેક્ટ.
અમરેલી માં કયો બેટ આવેલો છે? તો શિયાળ બેટ મિત્રો. અને જિલ્લાના મુખ્ય પાકો, ચાલો એન્ડ અમરેલી નો એન્ડ અમરેલી પૂરું મિત્રો, અમરેલી માં કયા કયા પાકો જોવા મળે? જુવાર, કપાસ, કઠોળ, ઘઉં, બાજરી, શેરડી અને તલ. આ તો તમારી માહિતી માટે છે, આવું કઈ એક્ઝામ માં પૂછાવાનું નથી, એની ચિંતા ન કરતા. જો ઉત્પાદનમાં પ્રથમ હોય, વાવેતરમાં પ્રથમ હોય તો એવું પૂછાય, આવું ન પૂછાય. આ તો તમારી માહિતી માટે હું તમારી સમક્ષ રજૂઆત કરું છું, માહિતી માટે તમારી સમક્ષ રજૂઆત કરું છું. જિલ્લાના મુખ્ય ઉદ્યોગો, તો ઉદ્યોગોમાં તમને ખબર છે, ખાંડ ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, તેલની મિલ અને હીરા ઉદ્યોગ. સુરત, ભાવનગર પછી અમરેલીમાં પણ હીરા ઉદ્યોગ સારો એવો વિકસિત થયો છે. જિલ્લાને લગતી સરહદો મેં પ્રથમ પેજમાં તમને ભણાવ્યું હતું, જિલ્લાને લગતી સરહદો, બરાબર. તો એ જિલ્લાને લગતી સરહદોમાં ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને અરબી સમુદ્રની સરહદો મળે છે. ટોટલ 5 જિલ્લાઓ, ભાવનગર 1, બોટાદ 2, 3 રાજકોટ, 4 જૂનાગઢ અને 5 ગીર સોમનાથ. આ રીતે 5 જિલ્લાઓ સાથે અમરેલી જિલ્લો જિલ્લા સરહદ ધરાવે છે. જો ક્લાસ 3ની કોઈ પરીક્ષાની અંદર અમરેલી જિલ્લામાંથી પેપર સેટે કોઈ સવાલ કાઢવો હોય તો મિત્રો, હું શ્યોર કહી શકું કે અમરેલીના જે ફેક્ટ મુદ્દાઓ, હા, ઇતિહાસમાં હું નથી પડ્યો, હું સાંસ્કૃતિક વારસામાં નથી પડ્યો, હું ભૂગોળમાં નથી પડ્યો, પણ હા, અમરેલી જિલ્લા સાથે ડાયરેક્ટ ઉપર છેલ્લો સવાલ કાઢવો હોય તો આની બહાર ન જાય, મારી ગેરંટી. અમરેલીની મેં બધી જ વસ્તુઓ ગણી લીધી, વીણી લીધી, ઇમેજ દ્વારા દૃશ્યમાન કરાવી. નેક્સ્ટ જિલ્લા ઉપર જઈએ, નેક્સ્ટ જિલ્લા ઉપર જઈએ અને એ છે મિત્રો ગીર સોમનાથ. કયો જિલ્લો છે? ગીર સોમનાથ. અને ગીર સોમનાથ આવે એટલે સોમૈયા દાદાને ના ભૂલાય, સોમનાથની સખાતે હમીરજી ગોહિલને ના ભૂલાય, બરાબર છે. તો આ સોમનાથ વિશે આપણે ચર્ચા કરવી છે, ગીર સોમનાથ વિશે. થેન્ક યુ, 1K કરવા બદલ આભાર વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ, ઓલ ઓફ યુ થેન્ક યુ. મજા આવશે, જોડાયેલા રહેજો. અમરેલી જિલ્લા પછી હવે આપણે અભયમ અકાદમી પાસે એક અદ્ભુત શક્તિ છે, એટલે કે શક્તિસિંહ જાડેજા સાહેબ, ઝાલા અનિરુદ્ધસિંહ, થેન્ક યુ, થેન્ક યુ મારા ભાઈ, થેન્ક યુ, ઓલ ઓફ યુ થેન્ક યુ. ઓકે, ચાલો હવે આપણે ગીર સોમનાથ. કોમેન્ટ નહીં લઉં, છેલ્લે લઈશ, મેં તમને વાદા કિયા તો વાદા કરકે નિભાના, હું અત્યારે કોમેન્ટ નહીં લઉં. હવે આપણે ગીર સોમનાથ જિલ્લામાં આગળ વધીએ અને ગીર સોમનાથ જિલ્લામાં સેમ ટુ સેમ, જેમ કચ્છ જિલ્લો જોયો, ભાવનગર જિલ્લો જોયો અને આજે આપણે અમરેલી જિલ્લો જોયો, એમ જ પહેલાં તો જિલ્લા સરહદ શું જોવાનું? જિલ્લા સરહદ. જિલ્લા સરહદ જોઈ લઈએ પછી આપણે સીધા તાલુકા જોશું. તાલુકા જોવાઈ જાય એટલે આપણે નદી જોશું અને એની પહેલાં આપણે આ જિલ્લો છે તો આનો ઇતિહાસ થોડો આપણે વણવો પડે. ઇતિહાસ આપણે જોશું આ જિલ્લાનો. નદી પૂછી પૂરી થાય પછી અભયારણ્ય કોઈ હોય તો અભયારણ્ય વિશે ચર્ચા કરીશું. જોવાલાયક સ્થળો વિશે આપણે ચર્ચા કરીશું. આટલી ગીર સોમનાથ સાથે આપણે ચર્ચા કરવી છે, તો જોડાયેલા રહેજો, મજા આવશે. આગળ વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાની જિલ્લા સરહદ સાથે સંકળાયેલા જિલ્લા, તો પ્રથમ જોઈએ ગીર સોમનાથ ક્યાં છે. તો આ રહ્યું મિત્રો ગીર સોમનાથ. ગીર સોમનાથ ક્યાં છે? આ રહ્યું ગીર સોમનાથ. જોઈએ ગીર સોમનાથ સાથે કયા જિલ્લા, તો આપણો પેલો અમરેલી તો છે જ, તો પહેલો જિલ્લો એટલે અમરેલી અને આ સાઈડ મિત્રો ગીર સોમનાથ સાથે સંકળાયેલું એટલે કે આપણું જૂનાગઢ. બે જ જિલ્લા ગીર સોમનાથ સાથે જિલ્લા સરહદ ધરાવે છે, બરાબર. તો આપણે અહીંયા એક વખત નોંધ કરીને લખી રાખીએ કે ગીર સોમનાથ સાથે જિલ્લા સરહદ બે જિલ્લા ધરાવે છે. કયા કયા? તો એમાં મિત્રો પહેલા લેવું હોય તો જૂનાગઢ અને બીજું લેવું હોય તો અમરેલી. અમરેલી અને નીચે મિત્રો જે ગુજરાતની બહાર કેન્દ્ર શાસિત પ્રદેશ તમારે જોવો હોય તો એની સાથે દીવ સંકળાયેલું છે. કયું? દીવ. દીવ પણ જોવાલાયક સ્થળ છે. જય સોમનાથ, જય સોમનાથ. ઓકે, આગળ વધીએ. બે જિલ્લા સરહદ ધરાવે છે, કયા કયા? જૂનાગઢ અને અમરેલી. અને એક તમારે જોવું હોય તો આ દીવ પણ એની સાથે સંકળાયેલું છે, જે કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે ઓળખાય છે. આગળ વધીએ, એમના ઇતિહાસની વાત કરવી છે મારે તમારી સાથે, એને વણવું છે. આમાંથી ક્લાસ 3ની એક્ઝામમાં ઘણા બધા પોઈન્ટ નીકળી ગયા. એવો ઇતિહાસ લોન્ચ કરવો છે, એવો ઇતિહાસની તમારી સમક્ષ રજૂઆત કરવી છે. કોઈ ખોટી વાત નહીં, કોઈ ખોટી વાત નહીં. જો ધ્યાન આપજો,
સોમનાથ નામ પડવા પાછળ એવી લોકવાયકા છે કે અહીં સોમરાજ નામનો રાજા, કોણ? સોમરાજ નામનો રાજા, અને તેણે બાંધેલું સોમનાથ તરીકે ઓળખાયું, તેમણે બાંધેલું મંદિર સોમનાથ તરીકે ઓળખાયું. આથી આ શહેરને સોમપુરા અને અહીંના બ્રાહ્મણોને સોમપુરા બ્રાહ્મણો કહેવામાં આવે છે. સોમપુરા બ્રાહ્મણો કહેવામાં આવે છે. જો ફરી વખત, સોમનાથ નામ પડવા પાછળ એવી લોકવાયકા છે કે અહીં સોમરાજ નામના રાજા થઈ ગયા અને તેમણે બાંધેલું મંદિર સોમનાથ તરીકે ઓળખાયું. આથી આ શહેરને સોમપુર અથવા બ્રાહ્મણોને સોમપુરા બ્રાહ્મણો તરીકે ઓળખવામાં આવે છે. પૌરાણિક કાળ અનુસાર શ્રી કૃષ્ણ દ્વારવતી અથવા તો દ્વારાવતી, જે હાલનું દ્વારકા, માં આવીને વસ્યા હતા અને યાદવો સોમનાથની યાત્રાએ જતા સમયે આંતરિક મત મતાંતરોના કારણે યાદવા સ્થળી નામના, કયા સ્થળે? યાદવા સ્થળી નામના સ્થળે કપાઈને મર્યા હતા. કપાઈને મર્યા હતા અને આ સ્થળને હાલમાં પ્રભાસ પાટણ તરીકે ઓળખવામાં આવે છે. એક કૃષ્ણ ભગવાન જ બચી ગયા હતા, બરાબર છે? અને એની સાથે સંકળાયેલું પ્રભાસ પાટણ મ્યુઝિયમ ઇમેજ દ્વારા દ્રશ્યમાન કરાવું છું. આ એ જ પ્રભાસ પાટણ સંગ્રહાલય, જેને આપણે મ્યુઝિયમ કહી શકીએ, એ આ પ્રભાસ પાટણનું મ્યુઝિયમ પાલકા તીર્થી આવશે, ચિંતા ન કરો ભાઈ. યાદવોમાં એકમાત્ર શ્રી કૃષ્ણ જીવિત રહ્યા હતા અને શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે આરામ કરવા બેઠા હતા ત્યારે જરા નામના, જો કયા પારધીનું તીર વાગ્યું હતું? જરા નામના પારધીનું તીર પગમાં વાગ્યું અને આ સ્થળને મિત્રો ભાલકા તીર્થ અને પીપળાને મિત્રો મોક્ષના પીપળા તરીકે ઓળખવામાં આવે છે. કેટલા સવાલ ખાલી આમાંથી બની ગયા જો. ખાલી એક ત્રણ લીટીનો જે માહિતી મુદ્દો મેં તમારી સમક્ષ રજૂ કર્યો, આમાંથી કેટલા પ્રશ્ન નીકળે છે. જો યાદવોમાં એકમાત્ર શ્રી કૃષ્ણ જીવિત રહ્યા હતા, શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે આરામ કરવા બેઠા ત્યારે કયા પારધીનું તીર પગમાં વાગ્યું? જરા નામના પારધીનું તીર પગમાં વાગ્યું અને આ સ્થળને મિત્રો કયા સ્થળ તરીકે ઓળખાય છે? ભાલકા તીર્થ. કયા તીર્થ? ભાલકા તીર્થ. 2015ની તલાટી મંત્રીમાં આ સવાલ પૂછાઈ ગયો, બરાબર છે? આગળ વધીએ. એ પીપળાને કયા નામથી ઓળખાય છે? મોક્ષના પીપળા તરીકે. દ્રશ્યમાન કરાવું, જોઈ શકો છો, આ ભાલકા તીર્થ છે અને મિત્રો આ મોક્ષ પીપળો છે, મોક્ષનો પીપળો, બરાબર, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન આરામ કરવા બેઠા હતા. અને એ સમયે જરા નામના પારધીનું તીર વાગ્યું પગમાં અને તેથી તેમનું મૃત્યુ થયું. હજી આગળ વધીએ. કૃષ્ણ ભગવાન સાથે પગમાં તીર વાગેલા શ્રી કૃષ્ણ હિરણ નદીના કિનારે દેહ ત્યાગ કરે છે. કૃષ્ણ ભગવાન કઈ નદીના કિનારે દેહ ત્યાગ કરે છે? તો કે હિરણ નદીના કિનારે દેહ ત્યાગ કરે છે અને ત્રિવેણી ઘાટ પર શ્રી કૃષ્ણના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આથી એ સ્થળને મિત્રો દેહોત્સર્ગ તીર્થ તરીકે ઓળખાય છે. 2015 તલાટી મંત્રીની પરીક્ષામાં દેહોત્સર્ગ તીર્થ પૂછાઈ ગયું. ફરી એક વખત તમને એમ થાય છે સાચું પૂછાણું હશે, પેપર જોવાની છૂટ છે, હું જે કહીશ એ સત્ય હકીકત હશે, બરાબર? મેં જોયું પછી મને થયું કે ના, આ પૂછાઈ ગયેલું છે, એટલા માટે હું તમને આ વસ્તુ ઉપર ભાર આપવાનું કહું છું, બરાબર છે? ભાર આપવાનું કહું છું. અને આ જ જગ્યાએ મિત્રો ત્રિવેણી સંગમ એટલે કે હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ, એટલે કે મિત્રો ત્રિવેણી સંગમ અથવા તો ત્રિવેણી ઘાટ, અને આ સ્થળને મિત્રો દેહોત્સર્ગ તીર તરીકે પણ ઓળખવામાં આવે છે. હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ. અહીંયા જે સોમનાથ દાદા સોમૈયા દાદાના દર્શનાર્થે જાય, નજીકમાં જ આ હિરણ, કપિલા, સરસ્વતી, ત્રિવેણી સંગમ પણ, મહાસંગમ પણ આવેલો છે. આગળ જઈએ. 7 જાન્યુઆરી 2026 ક્યાં લઈ જાઉં છું જો? 7 જાન્યુઆરી 2026ના રોજ મહંમદ ગઝનવીએ, કોણે? મહંમદ ગઝનવીએ સોમનાથ મંદિર લૂંટ્યું અને આમ સોમનાથ મંદિર કુલ મિત્રો 17 વખત લૂંટાયું અને 6 વખત મિત્રો ખંડિત થયું હોવાની માન્યતા છે.
કેટલી વખત સોમનાથ મંદિર લૂંટાયું? 17 વખત. અને 6 વખત સોમનાથ મંદિર ખંડિત થયું હોવાની માન્યતા છે. સૌ પ્રથમ કોણે લૂંટ્યું? મહંમદ ગઝનવી. આની સાથે બહુ મોટી વાર્તા છે. ઇતિહાસ જો હું ભણાવતો હોય ને તો આ ગઝનવીની વાર્તા તમને કહી શકું શું આની સાથે કથા જોડાયેલી છે. બરાબર, આ જો જર્જરિત જે ખંડિત સોમનાથ મંદિર છે એ સમયનું આ ખંડિત સોમનાથ મંદિર. અને મિત્રો, આ છે મહંમદ ગઝનવી, જેણે પ્રથમ વખત સોમનાથ મંદિર ઉપર ચડાઈ કરી અને સોમનાથ મંદિરને લૂંટ્યું. અને ટોટલ સોમનાથ મંદિર મિત્રો 17 વખત લૂંટાયું. આગળ જઈએ તો મિત્રો, ઈસવીસન 1026માં સોમનાથ મંદિર લૂંટાયું તો 1087માં મિત્રો ભીમદેવ પ્રથમ બાંધવાવાળા કોઈ વ્યક્તિ હોય જ, તો ભીમદેવ પ્રથમે સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કરાવ્યું. કોણે કરાવ્યું? ભીમદેવ પ્રથમ. આ છે ભીમદેવ પ્રથમ, જેમણે સોમનાથ મંદિર જ્યારે 1026માં લૂંટાયું ત્યારે 1027માં રાઠોડભાઈ બોલવા આવો ને તો ખબર પડે. રાઠોડભાઈ, બરાબર, સુનિલ સિંહ રાઠોડ એક વખત અહીંયા આવો ને તો ખબર પડે. આજે 8 કલાક પૂરી કરીને આ 2 કલાક તમારી સમક્ષ બીજી, એટલે આજના દિવસની 10 કલાક થશે. બરાબર, એટલે ક્યારેક બોલવામાં કંઈક મિસ્ટેક થાય, આઈ એમ વેરી વેરી સોરી. લેક્ચરમાં ન મજા આવતી હોય તો લેક્ચર છોડીને જઈ શકો છો, કોઈ ટેન્શન નથી. બરાબર છે. ઈસવીસન 1026માં સોમનાથ મંદિર લૂંટાયું અને ઈસવીસન 1027માં એ લૂંટાયા બાદ ભીમદેવ પ્રથમ દ્વારા એ સોમનાથ મંદિરનો પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું. અને સરદાર વલ્લભભાઈ પટેલ 11 નવેમ્બર 1947 ના રોજ સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કરવાનો મિત્રો ખાલી સંકલ્પ કર્યો. શું કર્યું? સંકલ્પ કર્યો. અને એ સમયની ઇમેજ જોઈ શકો છો. એ સમયની સરદાર વલ્લભભાઈ પટેલે 11 નવેમ્બર 1947 ના રોજ સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કરવાનો સંકલ્પ કર્યો કે આ મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવશે. અને એ સંકલ્પ પાછો મિત્રો પૂરો પણ થાય છે કે સરદાર વલ્લભભાઈ પટેલનો પુનર્નિર્માણનો સંકલ્પ પૂર્ણ થયો. અને મિત્રો 11 મે 1951 ના દિવસે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે દુનિયાભરની નદીઓના જળનો જળાભિષેક કરી સોમનાથ જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. જે સોમૈયા દાદા છે એમના જળાભિષેક કર્યો, દુનિયાભરની નદીઓનું પાણી મગાવ્યું, અને એ પણ જે સરદાર વલ્લભભાઈ પટેલે જે પુનર્નિર્માણનો સંકલ્પ કર્યો હતો એ પૂર્ણ થાય છે. અને 11 મે 1951ના દિવસે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદના હસ્તે એમનું જ્યોતિર્લિંગ, સોમનાથ જ્યોતિર્લિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરાવવામાં આવી. થેન્ક યુ ઓલ ઓફ યુ, મારા મિત્રો બધાને થેન્ક યુ. આગળ વધીએ. હજી રાજમાતા મીનળ દેવીએ સિદ્ધરાજ જયસિંહ પાસેથી સોમનાથના યાત્રાનો જે વેરો નાખવામાં આવતો એ વેરો માફ કરાવ્યો હતો. તો મીનળદેવી અને સિદ્ધરાજ જયસિંહ સાથે પણ સંકળાયેલી બાબતો છે. 15 ઓગસ્ટ 2013 મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જૂનાગઢ જિલ્લામાંથી ગીર સોમનાથ જિલ્લાની રચના કરી. ગીર સોમનાથ જિલ્લો કયા જિલ્લામાંથી એની રચના કરવામાં આવી? જૂનાગઢ જિલ્લામાંથી. મુખ્યમંત્રી ત્યારે એ સમયે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા. એમના દ્વારા 15 ઓગસ્ટ 2013 કચ્છની લાલન કોલેજમાંથી ગુજરાતમાં સાવ 7 નવરચિત જિલ્લાઓની ઘોષણા કરી. એમાંથી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો ગીર સોમનાથ જિલ્લાના તાલુકાઓ શું છે. ગીર સોમનાથ જિલ્લાના મિત્રો તાલુકાઓ કેટલા છે જુઓ. આ એક તલાલા, બીજું છે વેરાવળ, ત્રીજું છે મિત્રો સુત્રાપાડા, ચોથું છે મિત્રો કોડીનાર, પાંચમું છે ઉના, અને છઠ્ઠા નંબરે ગીર ગઢડા. આ રીતે 6 તાલુકાઓ ગીર સોમનાથ જિલ્લામાં આવેલા છે. કેટલા તાલુકાઓ? 6 તાલુકાઓ ગીર સોમનાથ જિલ્લામાં મિત્રો. કેટલા તાલુકાઓ? 6 તાલુકાઓ. ચાલો યાદ રાખીએ મિત્રો. પહેલું છે તલાલા. તલાલા આવે એટલે આપણે કેસર કેરીને કેમ ભૂલીએ? આ તલાલા એટલે કેસર કેરી. બીજા નંબરે વેરાવળ. વેરાવળ એટલે મિત્રો મત્સ્ય ઉદ્યોગ માટેનું સારું એવું સ્થળ. સુત્રાપાડા. સુત્રાપાડા એટલે મિત્રો ગુજરાતનું હાથબ સિવાય બીજું કાચબા ઉછેર કેન્દ્ર એટલે સુત્રાપાડા. ચોથા નંબરે મિત્રો કોડીનાર. કેવું છે? કોડીનાર. અને પાંચમા નંબરે મિત્રો આપણે આવે છે ઉના. અને છઠ્ઠા નંબરે મિત્રો આપણે યાદ રાખીશું ગીર ગઢડા.
કયું ગઢડા? ગીર ગઢડા, સ્વામીનું ગઢડા નહીં હો, ગીર ગઢડા, એ પણ ગીર સોમનાથમાં આવેલું છે. ટોટલ અહીંયા તાલુકા કેટલા થશે મિત્રો? છ તાલુકા. કેટલા? છ તાલુકા. ગીરના, ગીર સોમનાથ જિલ્લાના ટોટલ છ તાલુકા. થેન્ક યુ મુકેશ ચૌધરી, થેન્ક યુ. દિગ્વિજયસિંહ કાઠિયાવાડના સ્થાપક, યસ, સોમનાથના રક્ષક માટે હમીરજી ગોહિલ વીરગતિ પામ્યા હતા. હાલની તારીખમાં સોમનાથ મંદિર ઉપર જ્યારે ધજા ચડાવવામાં આવે છે ત્યારે પ્રથમ વીર હમીરજી ગોહિલના ચરણોમાં મૂકવા આવે છે અને પછી સોમૈયા દાદાને એ ધજા ચડે છે. હાલની તારીખમાં આ છે અને આવશે હજી. સોમનાથ મંદિર આવવાનું છે. આ તો ખાલી સોમનાથનો ઇતિહાસ કીધો, હજી મંદિર બાકી છે. બરાબર, હજી મંદિર બાકી છે, જોવાનું છે આપણે. બરાબર છે. ઇમેજ દ્વારા સોમનાથની મિત્રો નદીઓ, સોમનાથની નદીઓ, અને એ નદીઓમાં મિત્રો હિરણ, સિંગવડો, મછુંદરી, માલણ, રાવણ, ધાતરવડી જેવી નાની નાની નદીઓ છે. અને ત્યારબાદ મિત્રો આપણે બંદરોની વાત કરીએ નદીઓ પછી, તો બંદરોમાં મિત્રો પહેલું જ છે વેરાવળ બંદર. કયું બંદર? વેરાવળ બંદર. પ્રાચીન નામ વેરાકુળ. વેરાવળ બંદરનું પ્રાચીન નામ શું છે? વેરાકુળ બંદર. અને જહાજ બનાવવાનો ઉદ્યોગ વિકસ્યો છે અહીં વેરાવળ ખાતે, જહાજ બાંધવાનો અને માછલીઓના તેલ કાઢવાની ગુજરાતમાં સૌથી મોટી એકમાત્ર રિફાઇનરી. સમજો શું કહું છું, માછલીઓના તેલ કાઢવાની ગુજરાતમાં સૌથી મોટી એકમાત્ર રિફાઇનરી. અહીં શાર્ક ઓઇલનો પ્લાન્ટ પણ અહીં ગીર સોમનાથના વેરાવળ ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે? ગીર સોમનાથના વેરાવળ ખાતે આવેલો છે. યસ, સોમનાથ મંદિર ચાલુક્ય અને નાગર શૈલીમાં. કોડીનાર, નાનું બંદર કોડીનાર, આ બંદર પર મત્સ્ય ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે. એ ગીર સોમનાથ જિલ્લાનું બીજું કોડીનાર બંદર. બે બંદરો, વેરાવળ કોડીનાર. આગળ વધીએ મિત્રો, આગળ વધીએ. અભયારણ, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું અભયારણ એટલે પેલું જ આવે ગીર, જેને આપણે સાસણ ગીર તરીકે ઓળખીએ છીએ. કયું? સાસણ ગીર. અને આ સાસણ ગીર આવે એટલે મિત્રો આપણે યાદ કરીશું સિંહને. સાસણ ગીરની અંદર સિંહ જોવા મળે છે, તમને ખબર છે, સિંહ જોવા મળે છે. બરાબર, બધી માહિતી આપીશ પણ છેલ્લે આપીશ. અત્યારે કોઈ કોમેન્ટનો તમને જવાબ નહીં મળે, પૂરું થાય ને પછી આપીશ, છેલ્લે આપીશ. બરાબર, બરાબર. ગીરના જંગલમાં આવેલું આ સ્થળ સિંહના અભયારણ્ય તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત છે. શેના માટે? સિંહના દર્શન માટે, અથવા તો સિંહના અભયારણ્ય તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ગીર અભયારણ્ય ઉના તાલુકામાં આવેલું છે. કયા તાલુકામાં? ઉના તાલુકામાં આવેલું છે. અને ગુજરાત સરકારના પ્રવાસન ખાતા દ્વારા અહીં સિંહ દર્શનની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ખુલ્લી જીપમાં અહીં સિંહ દર્શન કરાવવામાં આવે છે, સિંહ દર્શન કરાવવામાં આવે છે. બરાબર. ત્યારબાદ આપણે આગળ વાત કરવી છે મિત્રો, આગળ વાત કરવી છે. વિડીયો નથી દેખાડવું કારણ કે એમાંથી પછી થોડા શું કહેવાય, જોઈ નાખીએ. આમ તો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ પ્રોબ્લેમ નથી ને ભાઈ. ઓકે, તમને એક વિડીયો દેખાડું. બરાબર, આની સાથે સંકળાયેલો સરસ મજાનો વિડીયો દેખાડું. ધ્યાનપૂર્વક સાંભળજો. બરાબર, ધ્યાનપૂર્વક સાંભળજો. યસ, એશિયાન્ટિક સિંહો માટે ગીર સોમનાથ જિલ્લામાં મળે છે સિંહ દર્શન કરવાની. અહીંયા સારી એવી સુવિધાઓ પણ છે. ખુલ્લી જીપની અંદર તમને સિંહ દર્શન કરવા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પર્યટનો માટે એક સરસ મજાની સગવડ આપણા માટે કરવામાં આવી છે. ધ્યાન આપજો એક વિડીયો ઉપર, મજા આવશે વિડીયો જોવાની. બરાબર, કોડીનારથી ઘણા છે, વેલકમ. કોડીનારથી હોય એટલા બધા વિદ્યાર્થીઓને ધ્યાનથી વિડીયો જોજો મિત્રો. જય હૈ ગિરનાર પર્વત, એ માને સે ભી પહેલે સે ખડા હૈ, ઇસી ગોદ મેં બસા હૈ ગીર કા જંગલ. भारत का एकमात्र जंगल जहां राज करते हैं 400 से भी ज्यादा एशियाटिक लायंस, यानी बबर शेर. राजा और प्रजा का अनोखा रिश्ता है क्योंकि शेरों के साथ इस जंगल में रहते हैं सैकड़ों इंसान. यूं लगता है जैसे शेर इंसान की रखवाली कर रहे हैं और इंसान शेरों की. तभी तो गीर में शेरों की आबादी बढ़ रही है. सदियों से भारत के स्वाभिमान का प्रतीक है ये शेर और इनका घर है गीर. यहाँ खुशबू है मेल मिलाप की, पत्ते पेड़ों की, शेरों की. यहाँ खुशबू है गुजरात की. अगर आप शेर दिल हैं तो रहिए शेरों के साथ में, कुछ दिन तो गुजारिए गुजरात में.
तो विडियो मार्फते तमे थोड़ी घनी माहिती मेळवी बराबर थोड़ी घनी माहिती अहींया विडियो मार्फते मेळवी घणा ऊना तालुकाना बदले तालुको तलाला तालुको पण के छे हाँ अलग अलग जगह अलग अलग माहितीओ आपेली छे बराबर तमे एक वार नेट उपर सर्च करजो तो तलाला बतावे छे अने ऊना पण तालुको बतावे छे बराबर छे। आगळ वधीए मित्रों यस यस तमारी भरतभाई कॉमेंट में वाची लीधी हो फ्रीज ऊभो तो विडियो जोतो तो अने तमारी कॉमेंट पण वाची लीधी भरतभाई कोई टेन्शन नहीं नेट उपर सर्च कर लेजो बराबर फेक्ट मुद्दों तमारी सामे आवी जशे। आगळ वधीए जो आ शासण गीर जूनागढ़ अंदर आवेलू छे बराबर अने आ शासण गीर गीर सोमनाथ जिल्ला में पण आवेलू छे बहु मोटू आखू एक जंगल छे ज्यां आपणे सिंहो वधु प्रमाण में जोवा मळे छे अने खुल्ली जीप में गुजरात सरकार द्वारा पर्यटनो माटे सिंह दर्शन माटेनी अहीं सुविधाओ करवामां आवी छे सिंह दर्शन माटेनी सुविधाओ करवामां आवी छे। आगळ वधीए विद्यार्थी मित्रों जिल्लाना अगत्यना स्थळो केवा छे जिल्लाना अगत्यना स्थळो विशे आपणे चर्चाओ करीए फटाफट बराबर छे। तो जिल्लाना अगत्यना स्थळों में प्रथम छे मित्रों सोमनाथ शू छे सोमनाथ अने सोमनाथ विषय चर्चा करता पहला आपणे सोमैया दादाना दर्शन करिए बधा ज विद्यार्थी मित्रों अने आगळ वधीए सोमैया दादाना एटले के सोमनाथ दादाना दर्शन कर्या बाद बार ज्योतिर्लिंगोमांनुं प्रथम ज्योतिर्लिंग एटले सोमनाथ स्थळ छे मित्रों प्रभास पाटण जिल्लो छे गीर सोमनाथ क्यो जिल्लो गीर सोमनाथ अने हिरण कपिला अने सरस्वती नदीओनु संगम स्थाने एटले के त्रिवेणी संगम खाते आवेलु आ सोमैया दादानु सोमनाथ दादानु जे बार ज्योतिर्लिंगोमांनु प्रथम छे एक ज्योतिर्लिंग बराबर छे। आगळ वधीए आमां पण एक विडियो तमारे जोवो होय जो तमारी इच्छा होय तो एक विडियो सोमैया दादानो देखाड़ी दो ने पछी आपणे सोमनाथ जिल्लाने आगळ धपावीए मजा आवशे। फक्त 57 सेकंड नो विडियो बराबर 57 सेकंड नो अने ए सोमैया दादाना दर्शन करिए मळीए छीए तो यार विगते आपणे जोवू पड़े बराबर मजा आवशे मित्रों। आरडी केम दीवथी जोता होय तो काय भावताल पूछवो छे तमारे? ना भाई मुकेश भाई चौधरी हूँ कोई किंग नहीं भाई आ जिल्ला भाई आ तो रजूआत करिए छपछपिया करिए छे यार जेटलू आवड़े छे ना छपछपिया तमारी समक्ष करिए छे किंग तो शेना होय भाई किंग ना कहवाई अमे देश के कोने कोने पर विराजमान 12 ज्योतिर्लिंग देश की एकता के प्रतीक है और इनमें से सर्वप्रथम ज्योतिर्लिंग यहां सोमनाथ मंदिर में शिव जी के इस मंदिर को विदेशी हमलावरों ने तोड़कर हमारे स्वाभिमान और हमारी संस्कृति को तोड़ने की कोशिश की पर वो हमारी आस्था को नहीं तोड़ पाए। यहां से कुछ ही दूर पे तीन नदियों का संगम है गीता मंदिर और भलका तीर्थ है। क्या ये शिव और कृष्ण के अनोखे मिलन का चमत्कार है या फिर प्रकृति का जादू? सोमनाथ का ये मंदिर यहां खुशबू है भक्ति युगों से कभी न दबने वाली श्रद्धा की खुशबू है गुजरात की। आपने माता देखा सोमनाथ में कुछ दिन तो गुजार गुजरात में। बच्चन साहेबे घणी एवी माहिती आपी आपणने जे इतिहास पहेला आपणे जोयो तो કે જેણે સોમનાથ લૂંટ્યું અને પછી ત્યારબાદ સોમનાથની સ્થાપના થઈ બરાબર આખો જ ઇતિહાસ બચ્ચન સાહેબે પણ આપણને ટૂંકી માહિતીની અંદર આપી દીધો બરાબર। તો આપણે સોમૈયા દાદાના દર્શન કર્યા બાદ આપણે આગળ વધીએ સોમનાથથી તો હવે આવે છે મિત્રો ભાલકા તીર્થ। કયું તીર્થ? હમણાં બચ્ચન સાહેબે જ કીધું ને ભાલકા તીર્થ। તો આ ભાલકા તીર્થ એટલે મિત્રો મોક્ષ પીપળો મોક્ષ પીપળો શ્રી કૃષ્ણએ અહીં દેહ ત્યાગ કર્યો હતો શ્રી કૃષ્ણએ અહીં દેહ ત્યાગ કર્યો હતો એ આ જ છે ભાલકા તીર્થ મંદિર ભાલકા તીર્થ મંદિર બરાબર। એનાથી આગળ વધીએ મિત્રો તો દેહોત્સર્ગ તીર્થ કયું છે? દેહોત્સર્ગ તીર્થ શ્રી કૃષ્ણના અંતિમ સંસ્કાર અહીં કરવામાં આવ્યા હતા શ્રી કૃષ્ણ ભગવાનના અહીં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા અને અહીં મિત્રો ગીતા મંદિર પણ આવેલું છે અને જોઈ શકો છો આ દેહોત્સર્ગ તીર્થ તરીકે જે ઓળખાય છે એ બરાબર। એનાથી આગળ મિત્રો વાત કરીએ તો તુલસીશ્યામ અને આ તુલસીશ્યામ આવે એટલે આપણે ગરમ પાણીના કુંડ યાદ આવે ગરમ પાણીના કુંડ આવે અને શ્યામજી
ભગવાનનું મંદિર પણ અહીં તુલસીશ્યામ ખાતે જોવા લાયક સ્થળ છે મિત્રો. જો ગરમ પાણીના કુંડ આવેલા છે અને મિત્રો અહીં શ્યામજી મહારાજનું મંદિર આવેલું છે વિશાળ. આ ગરમ પાણીના કુંડ અને આ શ્યામજી મહારાજનું મંદિર, એક જંગલની વચ્ચે સરસ મજાનું તુલસીશ્યામ મંદિર આવેલું છે બરાબર. સૂત્રાપાડા, તો આ સૂત્રાપાડા એટલે પ્રાચીન સૂર્ય મંદિર અહીં સૂત્રાપાડા ખાતે આવેલું છે. અને મિત્રો આ સૂત્રાપાડા ખાતે સોડાએશ અને કોષ્ટિક સોડા માટે જાણીતું ગુજરાત આલ્કોલિઝ કેમિકલ્સ લિમિટેડ કારખાનું આવેલું છે. કયું કારખાનું? ગુજરાત આલ્કોલિઝ અને કેમિકલ લિમિટેડ કારખાનું અહીં સૂત્રાપાડા ખાતે આવેલું છે. જોઈ શકો છો આ કેમિકલ કારખાનું, કેમિકલ્સ લિમિટેડ કારખાનું. અને મિત્રો સૂત્રાપાડા એટલે હાથબ સિવાય, ભાવનગરના હાથબ સિવાય બીજું કાચબા ઉછેર કેન્દ્ર અહીં આવેલ છે. ભાવનગરના હાથબ સિવાય બીજું કાચબા ઉછેર કેન્દ્ર અહીં સૂત્રાપાડા ખાતે આવેલું છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો આવે છે અહમદપુર માંડવી. કચ્છનું માંડવી અલગ છે, કચ્છ જિલ્લામાં પણ માંડવી આવેલો છે, ત્યાં પણ બીચ આવેલો છે. કચ્છમાં માંડવી બીચ ખાતે કાઠડા ગામ આવેલું છે અને કાઠડા ગામ ખાતે વિજયવિલાસ પેલેસ, વિજયરાજસિંહજી બંધાવેલો વિજયવિલાસ પેલેસ પણ જોવા લાયક છે બરાબર. અહીં આવેલું આ અહમદપુર માંડવી છે, દરિયા કિનારે આવેલું કુદરતી સૌંદર્ય ધરાવતું એક સ્થળ છે. અને અહીં નજીકમાં કેન્દ્ર શાસિત દીવ ટાપુ આવેલો છે. કયો ટાપુ? કેન્દ્ર શાસિત દીવ ટાપુ આવેલો છે. અહીં નૌકા વિહાર અને વોટર સાયકલિંગ અને તરણ વગેરેની સગવડ પણ છે. ક્યાંય જગ્યાએ? અહમદપુર માંડવી ખાતે. માંડવી કચ્છમાં આવેલું, માંડવી સુરતમાં આવેલું છે, માંડવી અહીંયા આવેલું ગીર સોમનાથમાં બરાબર. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રાચી એટલે મિત્રો સરસ્વતી નદી પસાર થાય અને પૂર્વ દિશામાં વહે છે, તેથી કાશી અને ગયાથી પણ વધુ મહત્વ અહીં આપેલું છે પ્રાચી ખાતે. પ્રાચી આવે એટલે આપણે શું કરવા ભૂલીએ? કેવી આની સાથે હિસ્ટ્રી સંકળાયેલી છે જો. સરસ્વતી નદી પસાર થાય અને પૂર્વ દિશામાં વહે છે, તેથી અહીં કાશી અને ગયાથી પણ વધુ મહત્વ અહીં પ્રાચીનું છે. અહીં પિતૃતર્પણ શેના માટે? પિતૃતર્પણ માટે આ પ્રાચી જાણીતું છે. અને અહીં માધવરાયનું પ્રસિદ્ધ મંદિર પણ આવેલું છે. માધવરાયનું પ્રસિદ્ધ મંદિર આવશે, અંબુજા સિમેન્ટે આવશે, હું નહીં ભૂલું ભાઈ. વેગડ હું લખ્યું છે નારણભાઈ, હું એને અંબુજા સિમેન્ટને નહીં ભૂલું, ચિંતા ન કરતા. 100 વાર કાશી એકવાર પ્રાચી, જો લખેલું છે ત્યાં 100 વાર કાશી એકવાર પ્રાચી એવું સરસ મજાનું લખેલું પણ છે. અને જોઈ શકો છો આ વસ્તુ, માધવ પ્રસિદ્ધ મંદિર. એનાથી આગળ સતાધાર આવે એટલે સંત આપા ગીગાની સમાધાય. સતાધાર જોઈ શકો છો, સૌરાષ્ટ્રના સુવિખ્યાત સંત આપા ગીગાની સમાધિનું સ્થળ એટલે સતાધાર. અને આ સતાધાર પૂજ્ય શ્રી ગીગા બાપાનું સમાધિ સ્થાન એટલે સતાધાર. એનાથી આગળ મિત્રો ગીર સોમનાથની અન્ય વિશેષતાઓ, તો એમાં ગીરની ગાય પ્રખ્યાત છે. ગીર ગાય મિત્રો પ્રખ્યાત છે, લાખ, 2 લાખ, 3-3 લાખ રૂપિયાની ગાયો અહીં ગીર ગાય છે. કિંમત એની લાખ, 2 લાખ, 3 લાખ ગીર ગાયની કિંમત હોય છે. એ આ ગીર ગાય ઇમેજ દ્વારા દ્રશ્યમાન કરાવું છું, આ ગીર ગાય. એનાથી આગળ મિત્રો તલાલા, એક ભાઈ કહેતા હું તલાલા તાલુકાનો છું, તો તલાલા તાલુકામાં મિત્રો કેસર કેરી પ્રખ્યાત છે. કઈ કેરી? કેસર કેરી એ તલાલાની પ્રખ્યાત છે. આ કેસર કેરી જોઈને થોડોક અત્યારે જીવ બળે, ખાવાની ઈચ્છા થઈ જાય, મન થઈ જાય, પણ અત્યારે તો આવે નહીં કાંઈ, ઉનાળામાં આવશે, તો ત્યાં સુધી રાહ જોઈએ. અને આવતા વર્ષે આપણે તલાલાથી કેસર કેરીના બોક્સ મગાવશું બરાબર. તો આગળ વધીએ મિત્રો, તલાલા પછી ઉના તાલુકામાં જમજીર ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. કયો ધોધ? જમજીર ધોધ. આ જમજીર ધોધ મિત્રો ઉના તાલુકામાં આવેલ છે. અને જોવો હોય તો જો આ જમજીર ધોધ કયો ધોધ છે? જમજીર ધોધ પર્યટનો માટે, પ્રવાસીઓ માટે ખૂબ જ જોવા લાયકનું સ્થળ બન્યો છે. થેન્ક યુ ભાઈ. ગીર મિત્રો, ગીરનું ફૂલ ફોર્મ પૂછાઈ જાય તો તમે
ફોરેસ્ટર અથવા તો ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો આ ગીરનું ફૂલફોર્મ પૂછાય કદાચ. તો ગીરનું ફૂલફોર્મ શું? ગુજરાત ઇકોલોજી એન્ડ એન્વાયરમેન્ટ રિસર્ચ ફાઉન્ડેશન સોમનાથ જિલ્લામાં આવેલ છે. ગીરનું પૂરું નામ શું છે મિત્રો? ગુજરાત ઇકોલોજી એન્ડ એન્વાયરમેન્ટ રિસર્ચ ફાઉન્ડેશન અહીં સોમનાથ ખાતે આવેલું છે. દાવતથી નમસ્કાર, થેન્ક યુ ભાઈ, થેન્ક યુ. આગળ વધીએ તો ઉના તાલુકામાં, કયા તાલુકામાં? ઉના તાલુકાની સરહદ ઉપર વાંકિયા નામના ગામે સાણા વાંકિયાની મિત્રો ગુફાઓ આવેલી છે પૌરાણિક. સમજો શું કહું છું, તો કે ઉના તાલુકાની સરહદ ઉપર વાંકિયા નામના ગામે સાણા વાંકિયાની પૌરાણિક ગુફાઓ આવેલી છે. આ સાણા વાંકિયાની ગુફાઓ, એનાથી આગળ મિત્રો બાણેજ, બાણેજ ગામ આવે એટલે બાણેજ આપણને યાદ આવે ઓલું ચૂંટણી માટે એક મતદાતા ધરાવતું ગામ, હવે નથી, હવે નથી, પહેલા હતું, યાદ રાખીએ આપણે. આ બાણેજ એટલે મધ્યગીરમાં આ બાણેજ યાત્રાધામ આવેલ છે અને માત્ર એક મતદાતા ધરાવતું કેન્દ્ર મિત્રો હતું, હતું, હતું એમ કહું છું, અત્યારે નથી, હતું. એ સંતનું મૃત્યુ થઈ ગયું અને એ જ સંત આ છે જે બાણેજ ખાતે ફક્ત એક જ મતદાતા ધરાવતું કેન્દ્ર હતું. એનાથી આગળ વાત કરીએ તો વેરાવળ અને ચોરવાડના સમુદ્ર વચ્ચે વીર સાવરકરની યાદમાં, કોની યાદમાં? વીર સાવરકરની યાદમાં અખિલ ભારતીય મુક્ત તરણ સ્પર્ધા દર વર્ષે યોજાય છે. જુઓ કઈ તરણ સ્પર્ધા? અખિલ ભારતીય મુક્ત તરણ સ્પર્ધા યોજાય. ક્યારે યોજાય? તો મિત્રો દર વર્ષે યોજાય, દર વર્ષે યોજાય. કોની યાદમાં? તો મિત્રો વીર સાવરકરની યાદમાં, સાવરકરની યાદમાં. કઈ જગ્યાએ યોજાય? તો મિત્રો જો અહીં લખ્યું છે વેરાવળ, વેરાવળ અને ચોરવાડ વચ્ચે, ચોરવાડ વચ્ચે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. તરણ સ્પર્ધાનું આયોજન અહીં સમુદ્રમાં કરવામાં આવે છે. તો મિત્રો અહીં સોમનાથ, ગીર સોમનાથ પણ પૂરું થાય છે, ગીર સોમનાથ પણ પૂરું થાય છે. સમય કેટલો થયો ભાઈ? 10:12 થઈ, 10:12 થઈ. બોલો પોરબંદર લઈ લેવું છે? તમે કહો તો હો, જો લોડ વધતો ન હોય તો હું તો તૈયાર જ છું. તમે કહો તો પોરબંદર લઈ લઈએ, બહુ મોટું નથી, બરાબર. ત્યાં બીજા મહંત આવી ગયા સર, એવું છે ભાઈ? ખ્યાલ નથી, હું તો ત્યાં આંટો મારવા નથી ગયો પણ ખ્યાલ નથી. બોલો પોરબંદર લેવું છે ભાઈ? આ તમે તૈયાર હો તો આપણે લઈ લઈએ પોરબંદર. ચાલો ફટાફટ કોમેન્ટ કરો, એક ફટાફટ એક કોમેન્ટ કરો કે પોરબંદર લઈ લેવું છે તો પૂરું કરીએ આપણે પોરબંદર. પણ આ જ રીતે સરસ મજાનો પોરબંદર જિલ્લા વિશે પણ ચર્ચા કરીએ, બરાબર. પોરબંદર વિશે પણ ચર્ચા કરીએ. સરસ મજાનો જિલ્લો છે પોરબંદર. પોરબંદર એટલે ગાંધીજીનું જન્મસ્થળ, પોરબંદર એટલે બર્ડ સિટી, પક્ષીઓનું શહેર. હા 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 હા. તો એક વખત લાઈક તો થાય હો વિડીયોને, ચાલો લાઈક આપી દો ફટાફટ, ફટાફટ એક વખત વિડીયોને લાઈક આપી દો એટલે આપણે પોરબંદરને પણ જોઈ લઈએ. ચાલો ફટાફટ એક વિડીયોને લાઈક આપી દો એટલે આપણે પોરબંદર જોઈ લઈએ. ઓકે, લઈ લ્યો પોરબંદર. તો આજના લેક્ચરમાં આપણે ત્રણ જિલ્લા સરસ મજાના પૂરા થઈ જાય, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર, બરાબર. અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદર. ઓકે, લઈ લઉં છું, કોઈ ચિંતા નહીં. થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ. આમાંથી પૂછાય પોરબંદરમાં શું કરવાનો પૂછાય? યા ગાંધીજી આરે સંકળાયેલું ઘણી વસ્તુઓ પૂછાય, બરાબર. પોરબંદર, પોરબંદર આવે એટલે આપણે કોને યાદ કરીએ? ગાંધીજીને યાદ કરીએ. કોને કરીએ? ગાંધીજીને. અને આ ગાંધીજીનું જન્મભૂમિ, ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર કયા નામથી ઓળખાય? પક્ષીઓના શહેર તરીકે, પક્ષીઓના શહેર તરીકે આ પોરબંદરને ઓળખાય છે, જેને આપણે બર્ડ સિટી, બર્ડ સિટી તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો, ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો. એ સમયે પોરબંદરની કાયાપલટ કોણે કરી? કાયાપલટ કરનાર રાજવી કોણ હતા? રાણા નટવરસિંહજી, નટવરસિંહજી. પોરબંદરનું આમ બીજું શું ઓળખાય? પથ્થર અને બેલા, પથ્થર અને બેલા.
અને એ સમયે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ઘીનો વેપાર કરનાર ભાણજી લવજી એ પણ મિત્રો પોરબંદરના, ક્યાંના? પોરબંદરના. ગાંધીજી પ્રાથમિક અભ્યાસ કરતા ત્યારે એને ભૂતનો ડર બહુ લાગતો. કોને? ગાંધીજીને ભૂતનો ડર લાગતો. ગાંધીજીને ભૂતનો ડર દૂર કરાવવા રંભા નામની દાસીએ રામ નામનો મંત્ર આપ્યો. કયો આપ્યો મંત્ર? રામ નામનો મંત્ર આપ્યો. ગાંધીજીને ભૂતનો ડર બહુ લાગતો એટલે ગાંધીજીને ભૂતનો ડર દૂર કરાવવા માટે રંભા નામની દાસીએ રામ નામનો મંત્ર આપ્યો. ગાંધીજી પ્રાથમિક અભ્યાસ પૂર્ણ કરીને રાજકોટ ખાતે હાઈસ્કૂલનો અભ્યાસ કરવા રાજકોટમાં આવેલ આલ્ફેડ હાઈસ્કૂલ. આમ તો મિત્રો આલ્ફેડ હાઈસ્કૂલ એ રાજવીઓ માટેની હતી. ગાંધીજી હાઈસ્કૂલનો અભ્યાસ સર આલ્ફેડ હાઈસ્કૂલમાં કર્યો. ગાંધીજીના હાઈસ્કૂલના સહપાઠી નીચેનામાંથી કોણ હતા એવો પ્રશ્ન પૂછાય તો હાઈસ્કૂલના સહપાઠી સરદારશ્રી રાણા હતા. અને આ સરદારશ્રી રાણા એટલે મિત્રો કંથારિયા, લીમડી, સુરેન્દ્રનગર ગાંધીજીના સહપાઠી હાઈસ્કૂલમાં કોણ હતા? સરદારશ્રી રાણા. www.sardarshiraana.com કરી કોરોના પહેલા એ જ સરદારશ્રી રાણા. હાઈસ્કૂલનો અભ્યાસ પૂર્ણ કરીને ગાંધીજી ભાવનગર ખાતે આવ્યા અને શામળદાસ કોલેજમાં ગાંધીજી અભ્યાસ કર્યો. ગાંધીજી શામળદાસ કોલેજમાં અભ્યાસ પૂર્ણ કરીને ઉચ્ચ અભ્યાસ માટે મિત્રો ઇંગ્લેન્ડ ગયા. શું કરવા? ઉચ્ચ અભ્યાસ કરવા માટે. અને ગાંધીજી ઉચ્ચ અભ્યાસ માટે ઇંગ્લેન્ડ ગયા એ સમયે તેણે ત્યાં વકીલાતની ડિગ્રી પ્રાપ્ત કરી અને 12-8 લોની કાયદાની એક ડિગ્રી ગાંધીજીએ ત્યાં પ્રાપ્ત કરી. ગાંધીજી મુંબઈ બંદરે આવ્યા. ગાંધીજી સૌ પ્રથમ કેસ મિત્રો મોમીબાઈનો લડ્યા. કોનો? મોમીબાઈનો લડ્યા. અને ત્યાર પછી મિત્રો શેઠ અબ્દુલ્લાની મેમણ પેઢીનો કેસ લડવા ગાંધીજી મિત્રો દક્ષિણ આફ્રિકા જાય છે. એક શેઠ અબ્દુલ્લાની મેમણ પેઢીનો કેસ લડવા ગાંધીજી દક્ષિણ આફ્રિકા જાય છે. અને એ સમયે દક્ષિણ આફ્રિકામાં મિત્રો કાળા ગોરાનો ભેદ હતો. તેથી ગાંધીજીને કાળા ગોરા ભેદને લીધે દક્ષિણ આફ્રિકાના ક્યાં રેલવે સ્ટેશને ધક્કો મારી ઉતાર્યા તો પીટર મેરિસબર્ગ નામના રેલવે સ્ટેશન. ગાંધીજીના યાદગાર સ્થળોમાંનું આ એક સ્થળ છે. રેલવે સ્ટેશન છે જ્યાં ગાંધીજીને ધક્કો મારીને ઉતારવામાં આવ્યા હતા. આવું સરસ મજાનું આ રેલવે સ્ટેશન જે ગાંધીજીની યાદગાર માનું. અને એક્ઝામમાં આ સ્થળ પૂછાઈ ગયેલું છે, પાછું નથી પૂછાણું એવું નથી. ગાંધીજીએ કેસ લડવા ગયા હતા. 22 વર્ષ ગાંધીજીએ ત્યાં વિતાવ્યા. ગાંધીજીએ સૌ પ્રથમ દૂધ પીવાનું ન્યા બંધ કર્યું. ગાંધીજી ત્યાં ટોલ્સરોય ફાર્મની સ્થાપના કરે છે. ત્યાં એની એક મિત્ર લેડીઝ પણ હતી જ્યાં ટોલ્સરોય ફાર્મમાં ટાઈપિસ્ટનું કામ કરતી હતી. લી પોલાર્ડ નામનો વ્યક્તિ પણ ત્યાં એનો મિત્ર હતો. અને 22 વર્ષ ત્યાં વિતાવ્યા. ત્યાં એ સમયે બોર યુદ્ધ થયું, લોકોની સેવાઓ કરી. તેથી તેને કેસરે હિંદ એવોર્ડથી સન્માનિત કર્યા. 22 વર્ષ પછી ભારત આવ્યા. ભારત આવીને પછી બધા સત્યાગ્રહો ચાલુ કર્યા. દાંડી યાત્રા 5 તારીખે પહોંચ્યા, 6 તારીખે મીઠું ઉપાડ્યું. આખી આ ઘટના આ રીતે તમે કોઈ પણ વ્યક્તિની રાખો ને, એક વાર્તા ટાઈપ યાદ રાખો ને, તો મિત્રો તમારી એક્ઝામમાં તમને પાસ કરવા માટે કોઈ રોકી ના શકે. ગાંધીજીનું બકરીનું નામ શું હતું? નિર્મળા. તો ગાંધીજીને જો એના જન્મથી વાંચો તો એના મૃત્યુ સુધી બધું જ વાંચી લેવાનું. બધું આવશે ભાઈ, તમારો મેળવાનું બધું આવવાનું છે. બરાબર, બધું આવવાનું. પણ આ રીતે તમે એક ઘટના, હું તમને ખાલી માહિતગાર કરવા, ટકોર મારવા આવ્યો છું. કે આવી રીતે તૈયાર કરવાનું. મેં કેમ કીધું? એનો જન્મથી લઈને બધું કીધું. તો આ રીતે તમે તૈયાર કરશો તો ખૂબ મજા આવશે ભણવાની અને તમને યાદ પણ રહેશે. ઘણાને એવું હોય સર કાંઈ યાદ નથી રહેતું, પણ આ રીતે કરવાનું. ઓકે, આગળ ચાલીએ મિત્રો.
પોરબંદર જિલ્લાની અંદર, પોરબંદર જિલ્લાના પહેલા તો આપણે જિલ્લા સરહદ જોઈ લઈએ. પોરબંદર છે ક્યાં? આર્યુ દરિયા કિનારે આ પોરબંદર. પોરબંદર જિલ્લા સાથે કયા જિલ્લા સરહદ ધરાવે છે? પહેલું આપણે લઈ લઈએ જૂનાગઢ. મહદ અંશે, થોડા અંશે રાજકોટ. રાજકોટ પછી મિત્રો થોડા અંશે પાછું જામનગર, અને ચોથા નંબરે મિત્રો અહીંયા છે દેવભૂમિ દ્વારકા. તો પોરબંદર જિલ્લા સાથે જિલ્લા સરહદ ધરાવે છે કેટલા જિલ્લા? પોરબંદર જિલ્લા સાથે જિલ્લા સરહદ ધરાવતા જિલ્લા પહેલા તો કેટલા છે? તો કે ચાર છે. કેટલા છે? ચાર. પહેલા નીચે લઈ લઈએ જૂનાગઢ. જૂનાગઢ એનાથી આગળ ઉપર છે એટલે રાજકોટ. રાજકોટની ઉપર છે એટલે જામનગર. જામનગરની ઉપર છે એટલે મિત્રો દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકા. આવી રીતે પોરબંદરે ચાર જિલ્લાઓ સાથે જિલ્લા સરહદ ધરાવે છે. બરાબર, જિલ્લા સરહદ ધરાવે છે. યસ, જામનગર. જયદેવસિંહ જાડેજા વેલકમ. જય માતાજી. જયદેવસિંહ. આગળ વાત કરીએ જિલ્લા સરહદ પછી મિત્રો તાલુકા. સૌથી ઓછા ગુજરાતમાં તાલુકા હોય તો એ છે અહીં પોરબંદરના. પોરબંદરના તાલુકા, પોરબંદરના તાલુકા કેટલા છે? નકશામાં તમે જોઈ શકો છો ત્રણ છે. પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા નાનો તાલુકો છે પોરબંદર. બીજા નંબરે મિત્રો રાણાવાવ અને ત્રીજા નંબરે છે મિત્રો કુતિયાણા. કયો તાલુકો છે? કુતિયાણા. પોરબંદર જિલ્લામાં મિત્રો કેટલા તાલુકા? ત્રણ તાલુકા. આ લેક્ચર દ્વારા ગુજરાતના જિલ્લાની ખૂબ સારી અને અવનવી માહિતી માટે મારે સર આપનો ખૂબ ખૂબ આભાર. અરે કુમારભાઈ, મુકુલ કુમાર, થેન્ક યુ યાર. મારી તો ફરજ છે, મારે મેં જે છપછપિયા કર્યા છે ને એ હું ઉડાડું છું વિદ્યાર્થી મિત્રો સુધી, અને તમને ક્યાંક ને ક્યાંક મહદ અંશે એકાદ માર્ક એક્ઝામની અંદર ક્યાંક આમાંથી પોઈન્ટ નીકળી જાય. બસ મારો મુખ્ય હેતુ એ જ હોય છે, મુખ્ય હેતુ બીજો કશું જ હોતો નથી. બરાબર, ચાલો નદીઓ. પોરબંદર જિલ્લાની નદીઓ તો મિત્રો ભાદર, ઓઝમ, મિનસર અને વર્તુ જેવી નાની નાની નદીઓ વહેતી જોવા મળે છે. ભાદર તારા વેતા પાણી. ગુજરાતી પિક્ચર જોયું હોય તો એ ભાદર તમને યાદ હશે. આ ભાદર આ ચોટીલા પાસેના ડુંગરમાંથી નીકળી ધંધુકા પાસે થઈ ખંભાતના અખાતને મળે છે આ ભાદર નદી. બરાબર, એનાથી આગળ મિત્રો બંદરોની વાત કરું તો આ પોરબંદરમાં પોરબંદર, નવી બંદર, મિયાણી બંદર, આ બંદરો નાની કક્ષાના બંદરો હોવાથી અહીં મત્સ્ય ઉદ્યોગનો વિકાસ થયો છે. શેનો વિકાસ થયો? મત્સ્ય ઉદ્યોગનો વિકાસ થયો છે. આ પોરબંદર પોર્ટ છે, પોરબંદર પોર્ટ છે, અહીં મત્સ્ય ઉદ્યોગ સારો એવો વિકાસ કરવામાં આવ્યો છે. એના પછી વાત કરીએ મિત્રો આગળ તો અભયારણ્ય. પોરબંદર જિલ્લામાં પક્ષી અભયારણ્ય આવેલું છે. પોરબંદર જિલ્લામાં પક્ષી અભયારણ્ય આવેલું છે, અને એ પક્ષી અભયારણ્યમાં સ્થળાંતરીય પક્ષીઓ, સ્થળાંતરીય યાયાવર પક્ષીઓ અહીં આવે છે, અને એ પક્ષી અભયારણ્ય તરીકે વિકસિત કરવામાં આવ્યું એ પોરબંદરનું મિત્રો પક્ષી અભયારણ્ય. અને એ પક્ષી અભયારણ્ય પોરબંદર તાલુકામાં આવેલ છે, અને અહીં મિત્રો સ્થળાંતરીય યાયાવર પક્ષીઓ માટે વિકસિત કરવામાં આવ્યું છે, વિકસાવવામાં આવ્યું છે. જોઈ શકો છો આ યાયાવર પક્ષીઓ, સ્થળાંતરીય યાયાવર પક્ષીઓ એ માટે વિકાસ કરવામાં આવ્યો પોરબંદર તાલુકામાં આવેલું આ પક્ષી અભયારણ્ય. બરાબર, બરડો અભયારણ્ય. કયું અભયારણ્ય? બરડો અભયારણ્ય. આ અભયારણ્ય પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં. ડાયરેક્ટ તાલુકા લેવલનો પ્રશ્ન પૂછાય છે કે બરડો અભયારણ્ય નીચેનામાંથી કયા તાલુકામાં આવેલ છે? રાણાવાવ તાલુકામાં આવેલ છે. અહીં મિત્રો મુખ્યત્વે સિંહ, જંગલી ભૂંડ, ચિત્તલ, દીપડા, નીલગાય એટલે કે રોજડા, વાંદરા અને સાંભર જેવા અહીં પ્રાણીઓ જોવા મળે છે. ઇમેજની અંદર જોઈ શકો છો આ પોરબંદરના બરડો અભયારણ્ય ખાતે આવેલ, રાણાવાવ તાલુકામાં આવેલ, અને ત્યાં આવા પ્રાણીઓ જોવા મળે છે. બરાબર, થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ.
જિલ્લાના અગત્યના સ્થળો, આ જિલ્લા સાથે સંકળાયેલા અગત્યના સ્થળો, એમાં મિત્રો પોરબંદર પ્રથમ છે. તો ગાંધીજીનું જન્મસ્થળ જે મિત્રો કીર્તિ મંદિર તરીકે ઓળખાય છે, આ કીર્તિ મંદિર નાનજીભાઈ કાલિદાસે બંધાવ્યું હતું. કીર્તિ મંદિર કોણે બંધાવ્યું? નાનજીભાઈ કાલિદાસે આ કીર્તિ મંદિર બંધાવ્યું હતું. એના પછી આગળ જોઈએ, તો જવાહર નહેરુ સ્મૃતિમાં બંધાવેલ પ્લેનેટોરિયમ અહીં આવેલ છે. પોરબંદર ખાતે પ્લેનેટોરિયમ આવેલ છે, અને એ પણ જવાહરલાલ નહેરુની યાદમાં, એની સ્મૃતિમાં. બરાબર છે, જોઈ શકો છો પ્લેનેટોરિયમ. અને મિત્રો કીર્તિ મંદિર ઇમેજ દ્વારા દેખાડું છું, જોઈ શકો છો કીર્તિ મંદિર અને જવાહરલાલ નહેરુની સ્મૃતિમાં, એની યાદમાં બંધાવેલ પ્લેનેટોરિયમ અહીં પોરબંદર ખાતે આવેલું છે. સમગ્ર ભારતમાં એકમાત્ર સુદામાનું મંદિર પણ અહીં આવેલું છે. અને પોરબંદરને મિત્રો મેં કીધું એમ બર્ડ સિટી, એટલે કે પક્ષીઓના શહેર, પક્ષીઓનું શહેર તરીકે પણ ઓળખાય છે, પક્ષીઓના શહેર તરીકે પણ ઓળખાય છે. ઉપરાંત ભારત મંદિર, આર્ય કન્યા ગુરુકુળ અહીં પોરબંદર ખાતે દર્શનીય છે. બરાબર છે, આ જોઈ શકો છો તમે ભારત મંદિર, ભારત મંદિર અને સુદામા મંદિર. જો આ ભારત મંદિર છે અને આ સુદામા મંદિર છે. બરાબર, દૃશ્યમાન ઇમેજ દ્વારા તમે કરી શકો છો. કામધેનુ અભયારણ રાણાવાવ, યસ યસ સેમી, યસ સાચી વાત છે ભાઈ. એનાથી આગળ પોરબંદર ગુજરાતનું એકમાત્ર બેક વોટર વાળું બંદર છે. કેવું બંદર છે? પોરબંદર એ એકમાત્ર બેક વોટર વાળું બંદર છે. બરાબર છે, અને પોરબંદરના વિકાસમાં મહારાણા, આગળ જ વાત કરી મેં, કોણ છે? નટવરસિંહજી. પોરબંદરના વિકાસમાં મહત્વનો ફાળો કોનો છે? મહારાણા નટવરસિંહ અને નાનજીભાઈ કાલિદાસનો બહુ મોટો ફાળો છે પોરબંદરના વિકાસમાં મિત્રો. બરાબર, અને મિયાણી, આ મિયાણી એટલે કે અહીંનું હર્ષદ માતાનું મંદિર અહીં યાત્રાનું સ્થળ છે મિયાણી. અને આ સ્થળ રાજા ભોજ અને શેઠ જગડુશાની કથા સાથે સંકળાયેલું છે આ પોરબંદરનું મિયાણી સ્થળ. ઇમેજ દ્વારા જોઈ શકો છો હર્ષદ માતા ટેમ્પલ નિયર પોરબંદર. આ હર્ષદ માતા ટેમ્પલ છે પોરબંદર મિયાણી ખાતે આવેલું છે. એ એનાથી આગળ વાત કરીએ તો માધવપુર, અને માધવપુર આવે, આ માધવપુર અથવા માધવપુર આવે એટલે ઘેડનો મેળો પ્રખ્યાત છે અહીં. શેનો? ઘેડનો મેળો. બરાબર, માધવપુરનો મેળો આપણે કહીએ છીએ. કૃષ્ણએ રુક્મણી સાથે લગ્ન કર્યા તેવી લોકવાયકા છે. અહીં દર વર્ષે ઘેડનો મેળો ભરાય છે, ઘેડનો મેળો ભરાય છે. તેમજ માધવરાયનું પ્રખ્યાત મંદિર અહીં માધવપુર ખાતે આવેલું છે. આ કૃષ્ણ અને રુક્મણી, અને આ જોઈ શકો છો માધવપુર ઘેડ જે મંદિર આવેલું છે એ. રાણાવાવ, હમણાં એક ભાઈ રાણાવાવની વાત કરતા હતા. રાણાવાવ જો, આ સફેદ સિમેન્ટનું કારખાનું રાણાવાવ ખાતે આવેલું છે. રાણાવાવની બાજુમાં જાંબુવતીની ગુફાઓ, જાંબુવતીનું ભોંયરું કહીએ છીએ ને આપણે, જાંબુવતીનું ભોંયરું ક્યાં આવેલું છે? રાણાવાવ. જાંબુવતીની ગુફાઓ જો, ઇમેજ જોવી હતી દેખાડીશો, ચિંતા ન કરતા. અને એક તારા મંદિર જ્યાં આકાશ દર્શન માટે પ્રખ્યાત છે, એ તારા મંદિર પણ ક્યાં આવેલું છે? અહીં રાણાવાવ. જો આ જાંબુવતીની ભોંયરું અથવા જાંબુવતીની ગુફા, અને મિત્રો આ જાંબુવતીની ગુફા સંદર્ભેની આખી એક સૂચિત, જ્યાં એક શિલાલેખ જેવું મારવામાં આવ્યું, એક તકતી મારવામાં આવી છે, એ આ તકતી પણ તમે જોઈ શકો છો. બેક વોટરનો પ્રશ્ન પૂછાઈ ગયો, થેન્ક યુ. ઓકે ભાઈ, મુદ્દા બધા મેં લઈ જ લીધા છે. પોરબંદર જિલ્લાની અન્ય વિશેષતાઓ. સ્વામી વિવેકાનંદ જ્યારે ગુજરાત ભ્રમણે નીકળ્યા ત્યારે તેમણે પોરબંદરમાંથી મિત્રો શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું હતું. અઘરો સવાલ બનાવો અહીંથી બની શકે, પોઈન્ટ બની શકે, કે સ્વામી વિવેકાનંદ જ્યારે ગુજરાત ભ્રમણે આવ્યા ત્યારે તેમણે પોરબંદરમાંથી કયું જ્ઞાન મેળવ્યું હતું? તો શાસ્ત્રોનું જ્ઞાન સ્વામી વિવેકાનંદે પોરબંદરમાંથી મેળવ્યું હતું. અહીં કુતિયાણા ખાતે માધવરાયનો મેળો ભરાય છે. કઈ જગ્યાએ? કુતિયાણા ખાતે માધવરાયનો મેળો ભરાય છે. અને આ મોછા ગામ જે બાયો વિલેજ જાહેર કરવામાં આવ્યું, એ મોછા ગામ અહીં પોરબંદર જિલ્લામાં આવેલું છે. બાયો વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યું એ પોરબંદર. નવી બંદર, આ સવાલ પૂછાઈ ગયેલો છો. નવી બંદર અને માધવપુર આ બંને મિત્રો ઘેડ પ્રદેશમાં આવેલા છે. નવી બંદર અને માધવપુર વચ્ચેનો પ્રદેશ એ ઘેડ પ્રદેશમાં આવેલો છે.
એનાથી આગળ આ જિલ્લામાં ડોલોમાઇટ, ડોલોમાઇટની ખાણો, ડોલોમાઇટ જે પથ્થર આવે છે એ ડોલોમાઇટની ખાણો પણ અહીં પોરબંદર જિલ્લામાં જોવા મળે છે. ડોલોમાઇટ નામના પથ્થરની ખાણો અહીં પોરબંદર જિલ્લામાં જોવા મળે છે. સૌરાષ્ટ્ર સિમેન્ટ, સૌરાષ્ટ્ર સિમેન્ટ અને કેમિકલ કંપની, કેમિકલ કંપની નાનજીભાઈ કાલિદાસે અહીં સ્થાપેલી છે પોરબંદર ખાતે. અને દેના બેંકના સ્થાપક, દેના બેંકના સ્થાપક કોણ છે? પ્રાણલાલ દેવકરણ નાનજી, દેવકરણ નાનજી, દેના દેવકરણ નાનજી. અને સિંધિયા સ્ટીમ નેવિગેશન મોરારજીભાઈ ગોકુળદાસ અને સુમિતાબેન મોરારજીની જન્મભૂમિ પણ પોરબંદર ખાતે આવેલું છે, સુદામા તરીકે ઓળખાય છે. ઓકે ભાઈ, ભારતના, ભારતના જે ત્રણ સૂર્ય મંદિરો પૈકીનું એક સૂર્ય મંદિર નવી બંદર ખાતે આવેલું, જે અડધું તો સમુદ્રમાં દટાયેલું છે, જે અડધું તો સમુદ્રમાં કિનારે રેતીમાં અડધ દટાયેલ, અડધું દટાયેલ અવસ્થામાં જોવા મળે છે. અને હવે જોઈએ જિલ્લાના મુખ્ય ખનિજો, તો ચૂનાનો પથ્થર અને બોક્સાઇટ નામનો પદાર્થ અહીંથી મળી આવે છે. જિલ્લાના મુખ્ય પાકો તો કપાસ, શેરડી, ફળફળાદી, ડુંગળી, બાજરી, જુવાર અને કઠોળ અહીં જોવા મળે છે. બરાબર, જિલ્લાના મુખ્ય ઉદ્યોગોમાં સુતરાવ કાપડ, સિમેન્ટ ઉદ્યોગ, વીજળી, મત્સ્ય ઉદ્યોગ, દવાઓ અને રાસાયણો અને વનસ્પતિ ઘી, વનસ્પતિ ઘી અને મીઠું અહીં પોરબંદર જિલ્લામાંથી મળી આવે છે. જિલ્લાને લગતી સરહદો તો એમાં બે જ, જૂનાગઢ અને રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને અરબી સમુદ્ર પોરબંદર જિલ્લા સાથે સરહદ ધરાવે છે, પોરબંદર જિલ્લા સાથે સરહદ ધરાવે છે. એટલે કે એક જિલ્લો જૂનાગઢ, બીજો છે રાજકોટ, ત્રીજો છે જામનગર અને ચોથો છે દેવભૂમિ દ્વારકા. અને પોરબંદર જિલ્લો એ અરબી સમુદ્ર સાથે જિલ્લા સરહદ ધરાવે છે. અહીં આપણા ત્રણે ત્રણ જિલ્લાઓની સફર પૂરી થાય છે. પ્રથમ આપણે અમરેલી જોયું, ત્યારબાદ ગીર સોમનાથ જોયું અને ત્યારબાદ પોરબંદર જોયું. બનતો પ્રયાસ કર્યો કે જિલ્લાની સફરમાં તમને ક્યાંક ને ક્યાંક જિલ્લાની માહિતી, હા હું જો વારસો નથી ભણાવતો, હું ભૂગોળ નથી ભણાવતો, હું ઇતિહાસ નથી ભણાવતો, ખાલી જિલ્લાના ફેક્ટ, મુદ્દાઓ હું તમને એક ટ્રેનમાં જિલ્લાની મુસાફરી કરાવું છું કે આ જિલ્લામાં આ જોવા લાયક છે, બસ મુદ્દાથી મુદ્દો જ હાલવાનું, બીજું કાંઈ નહીં. અને તમારો આ સપોર્ટના કારણે હું એટલા માટે જ બીજા જિલ્લાઓ લઈને આવું છું, તમારો આ સાથ અને સહકાર છે એટલા માટે જ મને એવી ઈચ્છા થાય કે ફરી બીજા કોઈક જિલ્લા સાથે હું લાઈવ લેક્ચરની અંદર જોડાઉં. બરાબર છે, સાંદીપની આશ્રમ આવેલો છે. ઓકે, ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ, મજા આવી ગઈ, થેન્ક યુ. કેવું લાગ્યું એ કહો ભાઈ, ત્રણ જિલ્લા કેવા લાગ્યા તમને? આ લેક્ચરની પીડીએફ તમને અભયમ અકાદમીની ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, ચિંતા ના કરતા અત્યારે. હો, અને મારી લાઈવ કાયદાની બેન્ચમાં કોઈને જોડાવવું હોય, પીએસઆઈની ચાલુ છે, કોન્સ્ટેબલ કાયદાની રેકોર્ડેડ બેન્ચ ચાલુ છે, કોન્સ્ટેબલ કાયદાની મારી બુક જોતી હોય આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ અને બંધારણની, એને પણ અવેલેબલ છે. કોન્ટેક્ટ નંબર 73-59-81, 73-59-81, 40-40 નંબર ઉપર બુક માટે ફોન કરજો. કોન્સ્ટેબલ કાયદો, પીએસઆઈ કાયદો કોઈને ખરીદવો હોય અથવા તો લાઈવ એપ્લિકેશનમાં કાયદો ખરીદવો હોય તો ચોક્કસ આ નંબર ઉપર કોલ કરજો, વધુ માહિતી માટે તમને બધી જ માહિતી મળી જશે. બરાબર, થેન્ક યુ, થેન્ક યુ. યસ, સુદામાપુરી તરીકે મજા આવી ગઈ, વેરી નાઇસ, થેન્ક યુ, આભાર, થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ, મજા આવી ગઈ, થેન્ક યુ, થેન્ક યુ ઓલ ઓફ યુ. ઓકે, તો મિત્રો રજા લઈએ, નેક્સ્ટ ટાઈમ કંઈક નવા જ અંદાજ સાથે મળશું, ત્યાં સુધી મને રજા આપો. થેન્ક યુ, જય હિન્દ, જય ભારત, અલવિદા, બાય બાય.